आत्मी प्रिय श्रोताजन, श्रीमद् भागवत महापुराण ज्ञान यज्ञ ना बीजा दिवसे बीजा सत्र नो मंगलमय प्रारंभ करिए। नैमिषारण्य ना पवित्र स्थल में शौनक आदि ऋषिओ ने सुत महापुराणी आ कथा संभळावे छे। बद्रिकाश्रम तीर्थ में सनकादिक मुनि वो नारद ने आ कथा संभळावे छे। गंगाना पवित्र किनारे सुखदेव जी महाराज परीक्षित राजा ने आ कथा संभळावे छे। अने मैत्रेय ऋषि वृंदावन अंदर विदुर जी ने आ कथा संभळावे छे। आज सवार ने कथा सत्र में भागवत जी ने अंदर अपने दशविधि सृष्टि नु विस्तृतिकरण जोई रहा था। मानवीय सृष्टि नु विस्तार केवी रीते थयो, सुखदेव जी महाराज परीक्षित राजा ने कथा प्रसंग तरफ ले जाए छे। चार प्रकारना आश्रम जोया, चार प्रकारना युग जोया, ब्राह्मण क्षत्रिय वैश्य अने शूद्र, चार आश्रमो जोया। एमां गृहस्थ आश्रम सर्वश्रेष्ठ गणवामां आव्यो। ब्रह्माना मुखमांथी सात सूर प्रकट थया, सारे गम पद निसा, सा एटले षडज, र एटले ऋषभ, ग एटले गंधार, म एटले मध्यम, प एटले पंचम, ध एटले दैवत, न एटले निषाद। सारे गम पदनी आ ब्रह्माना मुखमांथी प्रकट थयेला सात सूरो छे। आ जगतमां एवो कोई पदार्थ नथी के जेने ब्रह्माए न बनाव्यो होय। सूर पण भगवान ब्रह्माना मुखे प्रकट थया छे, चार वेदो पण ब्रह्माना मुखेथी प्रकट्या छे। अने एटला माटे तो आपणा आपणा संगीतज्ञो एम कहे के प्यार नहीं है स्वर से जिसको, वो मूर्ख इंसान नहीं। जेने जेने स्वर प्रत्ये, जेने सुर प्रत्ये, जेने संगीत प्रत्ये प्रेम न होए ए मूर्ख कहेवाय। ब्रह्माना मुखमांथी प्रकट थयेली आ सृष्टि छे। प्यार नहीं सुर भगवान Thank you.
भगवान मिला देता है। प्यार नहीं है सुर से जिसको वो मूर्ख ही नहीं। करण करण के ब्रह्माना मुखे प्रकटया सुर कोई के एक मने मने संगीत ना गमे इने मूर्ख केवाय इने मूर्ख केवाय। तो सात सुरो ब्रह्माना मुखे प्रकटया सात प्रकार ना छंद ब्रह्माना मुखे प्रकटया उष्णे गायत्री त्रिष्टुप अनुष्टुप जगती पंक्ति अने बृहति आ सात प्रकार ना छंद छे। પછી અષ્ટ સિદ્ધિ બતાવી નવ નિધિ બતાવી નવ નિધિની વાત આગળ આવે એટલે આપણે કરીશું ધર્મની યુધિષ્ઠિર અને નારદના સંવાદમાં અષ્ટ સિદ્ધિ એટલે શું અષ્ટ સિદ્ધિને અહીંયા તો ઘણી બધી આધ્યાત્મિક અર્થમાં પણ બતાવી છે અણીમાં લધીમાં ગરીમાં એ બધી સિદ્ધિઓ છે પણ સંતોના મતે અને એને જ્ઞાનીઓના મતે અષ્ટ સિદ્ધિ એટલે સંસારી જીવનમાં શું આ બધી જ્ઞાનીઓની વાતો છે પણ અષ્ટસિદ્ધિમાં સંતોના મતે જ્ઞાનીઓના મતે સંસારીઓ માટે સૌથી પહેલી સિદ્ધિ એટલે તનની શુદ્ધિ શરીરનું શુદ્ધિકરણ એ એ પહેલી સિદ્ધિ ગણાય। આપણે દરરોજ સ્નાન કરીએ સુકામ સ્નાન કરીએ આપણે એમ કહીએ કે ભગવાનને મેળવવા માટે કઈ સ્નાન કરવું જરૂરી છે જો સ્નાન કરવું જરૂરી હોય તો હજારો વર્ષો ઋષિમુનિઓ તપમાં બેસી જતા ત્યારે ક્યાં સ્નાન કરવા જતા આ ગિરનારના જંગલની અંદર ગિરનારના પહાડની અંદર ગુફાઓમાં બેઠેલા સાધુઓ સતત ભગવાનમાં રચા પચા સતત ઈશ્વર સ્મરણ કર્યા કરે ક્યાં સ્નાન કરવા જાય છતાંય પવિત્ર છે। તો તનની શુદ્ધિ એટલા માટે જરૂરી છે મન બગડે નહીં જે જે બહાર સંસારની અંદર રચોપચો છે એના માટે તનની શુદ્ધિ જરૂરી છે જે આત્માની અંદર રમણ કર્યા કરે એને તન સાથે કંઈ લેવા દેવા નહીં। તો પહેલી શુદ્ધિ એટલે તનની શુદ્ધિ તન શુદ્ધ કરવું શરીરને બગાડીને નાખવું શરીરને બગાડીને નાખવું એટલે એક અર્થમાં એક પણ કહેવા જાવ તો કદાચ આજના યુવાને જે શરીરને વ્યસન અને વ્યભિચારમાં બગાડ્યું છે એ આ શરીર એક મંદિર છે આની અંદર પણ એક આત્મારૂપી પરમાત્મા બેઠો છે એટલે શરીરને શુદ્ધ રાખવું આ પહેલી શુદ્ધિ છે આની અંદર આ શરીર એક મંદિર છે એની અંદર આત્મારૂપી પરમાત્મા બેઠો છે વિના તાર વિન કુંભે વિનાય દીપે વિનાય મુખે મુરલી બજાય વિના દાંડીએ નોબત વાગે વિનાય દીપકે જ્યોત જલાય આ શરીર એક મંદિર છે તો પહેલી શુદ્ધિ તનની શુદ્ધિ એટલે સિદ્ધિ બીજું મનની શુદ્ધિ એ બીજા પ્રકારની સિદ્ધિ છે જેનું મન પવિત્ર હોય એ મનની શુદ્ધિ એ બીજા પ્રકારની શુદ્ધિ શરીર ગમે તેટલું સ્વચ્છ કર્યું હોય પણ મન બગડેલું હોય તો શરીરને તો આપણે બહુ સરસ રીતે સજાવીએ દજાવીએ છીએ પણ મનને કેવી રીતે સજાવવું મનની શુદ્ધિ કેવી રીતે કરવી મનની શુદ્ધિ કરવા માટે હરિનામ સુમિરન જોઈએ ઈશ્વર સ્મરણ કરે એનું મન શુદ્ધ બને તો બીજા પ્રકારની શુદ્ધિ એટલે મનની શુદ્ધિ ત્રીજા પ્રકારની શુદ્ધિ ધનની શુદ્ધિ ધન શુદ્ધ જોઈએ તન શુદ્ધ જોઈએ મન શુદ્ધ જોઈએ અને ધન શુદ્ધ જોઈએ। હવે ધન શુદ્ધિ એટલે શું તો કે જે અનિતિનું ધન જેને ત્યાં ન આવે એને ધનની શુદ્ધિ કહેવાય નીતિથી કમાયેલું પરસેવાની કમાણીનું ધન આવે તો એ ધનની શુદ્ધિ છે આ બીજા પ્રકારની શુદ્ધિ છે। ચોથા પ્રકારની શુદ્ધિ ચિત્તની શુદ્ધિ ચિત્તને જ્યાં ત્યાં ભટકવા ન દેવું એકાગ્ર કરવું આ ચોથા પ્રકારની શુદ્ધિ ગણાય ગણાનું ચિત્ત ઘણું ચકડોળે ચડ્યું હોય
એકને એક વાત વારંવાર એને સમજાવવા છતાં અથવા તો એને કહેવા છતાં પણ એનું અનુકરણ ન થાય અને એ જે ધારે એ જ ક્રિયા કરે ચિત્ત ચગડોળે ચડ્યું કહેવાય. આ ચિત્તની શુદ્ધિ જોઈએ. ચિત્તની શુદ્ધિ એટલે એકાગ્રતા જોઈએ. બેઠા હોઈએ આપણે કથા મંડપની અંદર પણ મન ક્યાંક અમેરિકામાં ચક્કર મારીને આવી જાય ખરું. આપણી ચિત્તની વૃત્તિઓ છે ને એ બહુ વિશાળ છે. એટલે ચિત્તની શુદ્ધિ, પછી અહંકાર શુદ્ધ, અહંકારની શુદ્ધિ જોઈએ. અહંકાર, આ જગતમાં કોઈ એવો વ્યક્તિ જન્મ્યો નથી કે એનામાં અહંકાર ન હોય. એનામાં અહંકાર ન હોય, અહંકાર હોય જ, પરંતુ એ અહંકાર પણ શુદ્ધ હોવો જોઈએ. અહંકાર કેવો હોવો જોઈએ? હું હરિનો છું, હરિ છે મમ રક્ષક, એ ભરોસો જાય નહીં. બસ આ પ્રકારનો અહંકાર, હું ભગવાનનો છું ને ભગવાન મારો છે, આ અહંકાર એ શુદ્ધ અહંકાર કહેવાય. તો અહંકારની શુદ્ધિ એ પાંચમી શુદ્ધિ છે. અહંકાર વગરનો આ જગતમાં ક્યાંય તમે માણસ ગોતવા જાઓ તો મળે નહીં. કોઈને કોઈને કોઈ કોઈ વાતનો અહંકાર હોય જ, પણ અહંકાર કેવો હોવો જોઈએ? અહંકાર શુદ્ધ હોવો જોઈએ. અહંકાર પતન કરાવે એવો અહંકાર ન હોવો જોઈએ. તો અહંકારની શુદ્ધિ, પછી વચનની શુદ્ધિ. એકવાર બોલ્યા પછી ફરે નહીં, અને એને બોલે પણ એવું બોલે કે બીજાને ગમે. ઘણા લોકો ઘણા ઘણા દિવસ સુધી મૌન રાખે. મૌન રાખવા કરતા એવી વાણી ઉચ્ચારવી જોઈએ જે બીજાને વહાલી લાગે, બીજાને પ્રિય લાગે. મૌન ન રાખો તો કઈ નહીં, પરંતુ એવી વાણી બોલો કે બોલવાથી એ બીજાને બહુ ભાવે. ભાષાને વાણીને એવી રીતે મઢવી જોઈએ કે કોઈને કોઈને દુઃખ ન લાગે. આપણે કોઈને એમ કેવું હોય કે તું મીઠા વગરનો છો, આપણે સીધે સીધું ન કહેવાય તું મીઠા વિનાનો છે, તો એને એમ કે તું દૂધપાક જેવો છો. કારણ કે દૂધપાકમાં આમ પણ મીઠું તો હોય નહીં, એટલે એને સારું લાગે આપણે દૂધપાક જેવો કીધો, એને ખબર ન હોય આ મીઠા વગરનો કીધો. ભાષાની શુદ્ધિ વિવેકપૂર્વક જો વાપરવામાં આવે તો એ વચનની શુદ્ધિ ગણાય. એવા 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 વેણ ન બોલવા જોઈએ. કારણ કરે છે જેર જીભ જાજુ, કરે છે જેર જીભ જાજુ, મજા છે મૌન રહેવામાં, કવેણો કાઢવા કરતા મજા છે મૌન રહેવામાં. જો આપણાથી સારી વાતો ન બોલાતી હોય, સારા વચન ન બોલાતા હોય તો મૌન રહેવામાં મજા છે. પણ મૌન રહેવા કરતા આપણા મહાપુરુષો એમ કહે છે કે શુદ્ધ વાણી ઉચ્ચારવી. અને વાણી વચનની શુદ્ધિ ત્યારે જ બને જ્યારે વાણીમાં વિનય હોય. વાણીમાં વિનમ્રતા વગરનું જ્ઞાન કશું કામનું પણ નથી, યાદ રાખજો. વિનમ્રતા વિનાનું જ્ઞાન કશું કામનું. તો વચનની શુદ્ધિ, પછી નયનની શુદ્ધિ. નયન એટલે આંખ ચોખ્ખી જોઈએ, આંખ શુદ્ધ જોઈએ. જ્યાંને ત્યાં ચક્રવકર ડોળા કરતા ફરીએ ને પછી એમ કહી અમારી આંખોમાં તો ભગવાન વસે. આંખમાં બહુ બહુ શુદ્ધિકરણ જોઈએ. એના વિષય ઉપર બહુ વધારે પ્રકાશ પાડવાની જરૂર નથી. તમે બધા બહુ જાજુ ભણેલા છો એટલે થોડાકમાં જાજુ સમજી જાઓ. નયન શુદ્ધ જોઈએ, આંખ શુદ્ધ જોઈએ. આંખ શુદ્ધ હોય તો જ પવિત્રતા આવે. દ્રષ્ટિમાં પવિત્રતા ત્યારે આવે જ્યારે નયનની વૃત્તિઓ શુદ્ધ બને. નયનની વૃત્તિઓ બગડેલી હોય ને તો દ્રષ્ટિમાં પવિત્રતા ક્યારેય ન, ક્યાંય ભગવાન દેખાય જ નહીં. જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની સૃષ્ટિમાં માત્ર તું મળે એવી દ્રષ્ટિ મારે કરવી છે. આ નયનની શુદ્ધિ કહેવાય. અને જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, જો આ એક મળી જાય ને તો ચારે બાજુ મેવા ને મેવા જ છે. ચારે બાજુ ભગવાન દેખાયા જ કરે. સિયા રામ અમે સબ જગ જાણે. નયનની શુદ્ધિ, અને પછી છેલ્લે બતાવ્યું કે કુળની શુદ્ધિ. કુળ શુદ્ધ જોઈએ. વાણી ઉપરથી, આપણી ભાષા ઉપરથી, યા તો આપણા વ્યવહાર ઉપરથી આપણું કુળ કેવું છે ને એની ખબર પડી જાય.
આપણે બોલીએ, આપણે ભાષા વાપરીએ, આપણી આપણી બોલવાની પદ્ધતિ, આપણા બોલવાનો વિવેક, આપણા વચનની વિનમ્રતા એના ઉપરથી માણસ પકડી પાડે કે આ કેવા કુળનો, કેવા ખાનદાનનો છે. એટલે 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 કુળની શુદ્ધિ જોઈએ. જેનું કુળ ખાનદાન હોય, જેનું કુળ શુદ્ધ હોય, જેનું કુળ પવિત્ર હોય, વિના કલંક વાળું હોય, એ કુળની શુદ્ધિ કહેવાય. એના કુળ પર ડાઘ ન લાગ્યો હોય એ કુળની શુદ્ધિ છે. પછી પાંચ પ્રકારના જ્ઞાન બતાવ્યા. એમાંનું સૌથી પહેલું જ્ઞાન છે વિદ્યા. હવે વિદ્યા મેળવવા માટે થઈને આપ જાણો છો કે આ વિદ્યા એટલે પહેલું જ્ઞાન. વિદ્યા મેળવવા માટે સંઘર્ષ જોઈએ, પુરુષાર્થ જોઈએ, અને સૌથી પહેલા નમ્રતા જોઈએ. આગળ ભરત મહારાજનું ચરિત્ર આવે ત્યારે આ વિષય આવે છે. એટલે સૌથી પહેલું જ્ઞાન છે વિદ્યા, બીજું જ્ઞાન છે વિનય, ત્રીજું જ્ઞાન છે નિપુણતા, ચોથું જ્ઞાન છે ગુણ, અને પાંચમું જ્ઞાન છે શીલતા. આ પાંચ પ્રકારના જ્ઞાન બતાવ્યા. સુખદેવજી મહારાજ ખૂબ વિસ્તાર આપે, પરંતુ એ ચરિત્રને આપણે સંક્ષિપ્તમાં જોઈ અને આગળ જતા સુખદેવજી મહારાજ હવે એમને મૈથુની સૃષ્ટિ બતાવે છે કે હે રાજા પરીક્ષિત, બ્રહ્માજીને તપ કરવાનું મન થયું એટલે બ્રહ્મા તપ કરવા લાગ્યા. અને બ્રહ્માજીને બ્રહ્મરંધ્રની અંદરથી એક સ્ત્રી અને પુરુષનું જોડકું ઉત્પન્ન થયું. જે સ્ત્રી હતા તે શત્રુપાજી થયા અને પુરુષ હતા તે મનુ મહારાજ બન્યા. આમ મનુ અને શત્રુપા બ્રહ્માજીના બ્રહ્મરંધ્રમાંથી પ્રગટ થયા. સ્ત્રી અને પુરુષ મનુ શત્રુપા જ્યારે ઉત્પન્ન થયા ત્યારે બ્રહ્માજી આજ્ઞા કરી કે તમે પ્રજોત્પત્તિ કરો, અને પ્રજોત્પત્તિ કરતા એમને ત્યાં પાંચ સંતાનો થયા. એમાં બે દીકરાઓ અને ત્રણ દીકરીઓ થઈ. મનુ મહારાજના પાંચ સંતાનોમાં પ્રિયવ્રત અને ઉત્તાનપાદ નામના બે દીકરા, આકૃતિ, દેવહૂતિ અને પ્રસૂતિ નામની ત્રણ દીકરીઓ થઈ. આમ કુલ મળી અને પાંચ સંતાનો થયા. આકૃતિ, દેવહૂતિ અને પ્રસૂતિને પરણાવવામાં આવી, અને આકૃતિ નામની કન્યા રુચિ ઋષિને પરણાવી, દેવહૂતિ નામની કન્યા કરદમજીને પરણાવી, અને પ્રસૂતિ નામની કન્યા દક્ષ મહારાજને પરણાવી. આમ પાંચ સંતાનો. પછી આગળનો વિસ્તાર ચાલ્યો. આ માનવીય સૃષ્ટિ છે ને એ મનુ મહારાજનો વંશ કહેવાય. મનુ અને શત્રુપા, શત્રુપાનું બીજું નામ છે મનાલી. એટલે મનુ અને મનાલીના સંતાન એટલે માનવ થયા. એનું નામ માનવ એટલા માટે પડ્યું છે કે મનુ અને મનાલીના સંતાનો છીએ આપણે. એટલે મનુ મહારાજે આ વિસ્તાર કર્યો, પ્રજોત્પત્તિ કરી અને માનવીય સૃષ્ટિને વધારી. ત્યાર પછી ફરી બ્રહ્માજી તપ કરતા હતા. અચાનક બ્રહ્માજીને છીંક આવી, અને બ્રહ્માજીને અચાનક છીંક આવતા એમના નાકના છિદ્રમાંથી એક વરાહનું બચ્ચું પ્રગટ થયું. વરાહ એટલે ભૂંડ, ભૂંડનું બચ્ચું પ્રગટ થયું. અને જોત જોતામાં વિશાળ એક કદાવર જેવું રૂપ ધારણ કર્યું, પર્વતાકાર સ્વરૂપને ધારણ કર્યું. અને બ્રહ્માજીને કહે કે મને કાર્ય આપો, મારે કામ શું કરવાનું છે. બ્રહ્માજીએ કહ્યું કે મારે માનવીય સૃષ્ટિનો વિસ્તાર કરાવવો છે, પરંતુ આ બ્રહ્માંડમાં પૃથ્વી રસાતાળની અંદર ચાલી ગઈ છે, તમે પૃથ્વીને બહાર કાઢો. અને વરાહ નારાયણ ભગવાન, એ વરાહ એટલે ગુંડનું બચ્ચું, બીજું કોઈ નહીં, ભગવાન નારાયણનો એક અવતાર છે, વરાહ નારાયણનો અવતાર. એ રસાતાળની અંદર જઈ પોતાના દંતશૂળ વડે પૃથ્વીને પકડે છે અને જળની અંદરથી બહાર લાવે છે. રસ્તામાં આવતા હિરણાક્ષ નામનો એક રાક્ષસ મળ્યો. આ હિરણાક્ષને ભગવાને માર્યો અને પૃથ્વીને જળની બહાર લાવી અને સ્થિર કરી. પરીક્ષિત રાજાએ પ્રશ્ન કર્યો કે મહારાજ મને એ બતાવો કે આ હિરણાક્ષ કોણ હતો રસ્તામાં જે મળ્યો હોય. સુખદેવજી મહારાજ એને કથા કહે છે કે સાંભળો રાજન, એ હિરણાક્ષ અને હિરણ્યકશ્યપુ બે ભાઈઓ હતા. કશ્યપ અને એમની બે પત્નીઓ, કશ્યપ નામના ઋષિ, એમની બે પત્નીઓ દીતિ અને અદિતિ. એમાં અદિતિના જે સંતાનો થયા એ બધા દેવતાઓ થયેલા, અને દીતિના જે સંતાનો થયા એ બધા દાનવો થયા. એક જ પુરુષની બે પત્ની, બંને પત્નીના સંતાનો, એકના દાનવ અને એકના દેવ. એક દિવસ ઘટના એવી બનેલી કે કશ્યપ મહારાજ સાંજના સમયે સંધ્યા વંદન કરવા બેસે છે. સંધ્યાનો ટાણો હતું એ વખતે કશ્યપ મહારાજની પત્ની દીતિ ત્યાં આવ્યા, આવીને અયોગ્ય માગણી કરી કે આપ મારી સાથે ભોગ ભોગવો.
કશ્યપ મહારાજે કહ્યું કે દેવી આ સંધ્યાનું ટાણું છે, સંધ્યા સમય ભોગ ભોગવવાનો નથી, ભજન કરવાનું છે. પરંતુ દીતિ માન્યા ને, આપણા શાસ્ત્રકારો એ સંધ્યા ટાણે અમુક કાર્ય નહીં કરવા જોઈએ આવું લખ્યું છે. સંધ્યા ટાણે મૈથુન ન કરાય, અધમ સંતાનોનો જન્મ થાય. સંધ્યા ટાણે અભ્યાસ ન કરાય, જ્ઞાન નાશ પામે. વિદ્યાર્થી ભણતો હોય તો સંધ્યાનો દોઢ કલાકનો સમય એને ના પાડવી જોઈએ કે આ સંધ્યાનું ટાણું છે, ભજન કરવાનો સમય છે. ચોવીસે કલાક કઈ ભણવા માટે નથી આપી ભગવાન, કે ચોવીસે કલાક આપણી દોડધામ માટે નથી. સંધ્યાનું ટાણું છે ત્યારે ભજન કરવાનો સમય છે, અભ્યાસ ન કરવો જોઈએ ત્યારે. સંધ્યા સમયે ઘરની સ્ત્રીઓએ કોઈને ત્યાં જવાય નહીં, ઘરમાં ક્લેશ ઉત્પન્ન થાય. સંધ્યા ટાણે ભોજન ન કરાય, સંધ્યા ટાણે ભોજન કરવાથી શરીર રોગિષ્ટ બને. સંધ્યા ટાણે ઘરમાં ઝાડું ન કઢાય, સંધ્યા ટાણે ઝાડું કાઢવાથી ઘરની લક્ષ્મી રસ્તો કરીને ચાલી જાય. આ બધા ઉપાયો બતાવ્યા છે આપણા ઘરને સુરક્ષિત રાખવા માટે, આપણા પરિવારને સુરક્ષિત રાખવા માટે. સુખદેવજી મહારાજે કહ્યું કે આ સંધ્યાનું ટાણું ભજન કરવાનું હતું, છતાંય આ દીતી કશ્યપ મહારાજની પાસે અયોગ્ય માગણી કરવા લાગી. સ્ત્રીને વશ થયા કશ્યપ ઋષિ, એટલે અયોગ્ય માગણી એની સ્વીકારી અને પાછા સ્નાનાદિક કર્મથી પરવારી અને પોતે ભજન કરવા બેસી ગયા. પરંતુ દીતીને પછી પશ્ચાતાપ થયો. કહેવાય, મેં કહ્યું હતું ને કે સમય અને સમજણ સાથે નહીં આવે. આ સમજણ આવી પણ સમય ચાલ્યો ગયો હાથમાંથી, એટલે દીતીને પશ્ચાતાપ થયો અને આવીને કહ્યું, મહારાજ મને હવે પશ્ચાતાપ થાય છે, મેં ખોટું કામ કર્યું, મારે આવું નહોતું કરવું જોઈતું, મને ક્ષમા કરો. એટલે કશ્યપ મહારાજે કહ્યું કે દીતી તમે અયોગ્ય સમયે અયોગ્ય માગણી કરી, તમારે એનું ફળ તો ભોગવવું જ પડશે. જાઓ, મારો તમને શ્રાપ છે કે તમારા ઉદરથી બે અધમ રાક્ષસો જન્મ લેશે, જાઓ. અને દીતીના ઉદરે ગર્ભ ધારણ થયો અને દીતીને ડર લાગ્યો કે મારા ઉદરથી બાળકોને જન્મ લેવા દઉં તો એ રાક્ષસ થાય ને, એને જન્મ જ ન લેવા દઉં. નિયમ પ્રમાણે 9 મહિને જ્યારે બાળકનો જન્મ થાય એને જન્મ લેવા ન દીધો, ગર્ભને ટકાવી રાખ્યો, પોતાના યોગ બળના પ્રભાવે ગર્ભને જન્મ ન લેવા દીધો. આમ કરતા કરતા તો 100 વર્ષ સુધી ગર્ભને ટકાવી રાખ્યો, 100 વર્ષ સુધી બાળકોને જન્મ ન લેવા દીધો. જ્યાં માતાના ગર્ભની અંદર આ બાળક આવ્યા ત્યારથી જ પૃથ્વી પર ચારે બાજુ અંધાધૂંધી ફેલાવા લાગી. કશ્યપ મહારાજે કહ્યું કે દેવી એને જન્મ લેવા દે, કારણ કે જો એ વહેલા જન્મ લેશે તો એ વહેલા મૃત્યુ પામશે. આ ગર્ભની અંદરથી જ પોતાનું પરાક્રમ દેખાડવા લાગ્યા છે, એટલે એને જન્મ લેવા દો. અને દીતીએ બે બાળકોને જન્મ આપ્યો. એ બે બાળકો, એક હિરણાક્ષ થયો અને બીજો હિરણકશ્યપ થયો. પરીક્ષિત રાજાએ ફરી પ્રશ્ન કર્યો કે મહારાજ એ રાક્ષસો શું કામ થયા, એનું કયું કર્મ એવું હતું કે એને રાક્ષસ થવું પડ્યું? સુખદેવજી મહારાજ કહે છે કે આ હિરણાક્ષ અને હિરણકશ્યપુ પૂર્વ અવતારે ભગવાનના બે દ્વારપાલ હતા, જય અને વિજય એનું નામ. ભગવાનના દરવાજે ઉભા રહેતા અને એકવાર સપ્તર્ષિઓ ત્યાં આવ્યા ભગવાનના દર્શન કરવા માટે, પરંતુ આ દ્વારપાલો એ જય વિજય એને અંદર જવા ન દીધા અને સપ્તર્ષિઓને ક્રોધ આવ્યો અને ક્રોધાવેશમાં આવીને શ્રાપ આપ્યો કે તમે બંને દ્વારપાલો અવિવેક ભરી વાણી ઉચ્ચારો છો, જાઓ, હું તમને શ્રાપ આપું છું કે પૃથ્વી ઉપર જઈ અને 7 જન્મ સુધી રાક્ષસયોનિમાં ભટકજો, જાઓ. આ હિરણાક્ષ અને હિરણકશ્યપ ગભરાવા લાગ્યા, આ જય અને વિજય ગભરાવા લાગ્યા અને સપ્તર્ષિઓની પાસે ક્ષમા માંગી. ભગવાન એ વખતે ત્યાં દરવાજે પ્રગટ થઈ ગયા. જેવો સપ્તર્ષિઓ એ શ્રાપ આપ્યો એટલે તરત જ ભગવાન દરવાજે પહોંચ્યા. ભગવાને શ્રાપનું નિરાકરણ કરવા સપ્તર્ષિઓને વિનંતી કરી કે ભલે તમે શ્રાપ આપ્યો એનો દોષ પણ હતો, વાત સાચી છે, પણ હવે તમે એને શ્રાપનો ઉપાય પણ બતાવો. એટલે કહ્યું કે શ્રાપ તો મિથ્યા ન જાય, પરંતુ 7 જન્મને બદલે જો એને વહેલા મુક્તિ જોઈતી હોય તો 3 જન્મની અંદર એમને ગતિ મળી જશે, પણ શરત છે કે એને ભગવાનની સાથે વેર બાંધવું પડશે. ભગવાનની સાથે વેર બાંધે તો એને મુક્તિ મળી જાય 3 જન્મ સુધીમાં. હવે આપણને એવો પ્રશ્ન થાય કે સપ્તર્ષિઓએ શ્રાપ આપ્યો એ પહેલા કદાચ ભગવાન ત્યાં દરવાજે પ્રગટ થઈ ગયા હોત તો આ જય વિજયને શ્રાપ ન મળત ને?
શ્રાપ આપ્યો પછી ભગવાન પ્રગટ થયા, આવું શું કામ કર્યું? ભગવાન એટલા માટે ત્યાં તરત જ પ્રગટ થઈ ગયા. ભગવાને એવું વિચાર્યું કે મારા વૈકુંઠના દરવાજે પહોંચ્યા છતાંય સપ્તર્ષિઓ ક્રોધ ઉપર કાબુ કરી શકતા નથી, એટલે એવા ક્રોધી વ્યક્તિઓને વૈકુંઠની અંદર આવવાનો કોઈ અધિકાર નથી, હું ત્યાં જ જઈને દર્શન આપી દઉં. અત્યંત ક્રોધી હોય ને એને વૈકુંઠમાં ભગવાન કહે છે આવવાનો કોઈ અધિકાર નથી. અત્યંત ક્રોધી માણસ, અત્યંત કામી માણસ વૈકુંઠનો અધિકારી ન હોય. એટલે ભગવાને કીધું કે આને ત્યાં દર્શન આપી દઉં, વૈકુંઠમાં પગલું ન મૂકે. જે સ્વયં ભગવાનના ધામમાં દરવાજે આવીને ઉભો રહે છતાંય જો ક્રોધ ઉપર કાબુ ન કરી શકતો હોય તો. એટલે ભગવાને ત્યાં આવીને દર્શન આપ્યા છે. અને એ જય અને વિજય બંને દ્વારપાલો ભગવાનના એ પ્રથમ અવતારે હિરણાક્ષ અને હિરણ્યકશ્યપુ થયા. હિરણાક્ષને ભગવાને વરાહ રૂપ લઈને માર્યો અને હિરણ્યકશ્યપુને નરસિંહ અવતાર લઈને ભગવાન મારે. બીજા અવતારે તે રાવણ અને કુંભકર્ણ થયા. ભગવાન રામ બનીને આવ્યા અને રામ અવતારમાં ભગવાને એનો સંહાર કર્યો. અને ત્રીજા અવતારે એ દંતવક્ર અને શિશુપાલ થયા અને શિશુપાલ દંતવક્રને ભગવાન કૃષ્ણ બનીને આવ્યા અને સંહાર કર્યો. આ ત્રણેય જન્મમાં ભગવાન સાથે એને વેર બાંધ્યું એટલે ત્રણ જન્મની અંદર મુક્તિ મળી ગઈ. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે કે હું તમને આ જે ત્રણ દીકરીઓ હતી આકૃતિ દેવહૂતિ અને પ્રસૂતિ એમની કથા બતાવું છું. પૃથ્વી પર એક કરદમ નામના ઋષિ થયા. સરસ્વતી નદીના કિનારે એમણે તપશ્ચર્યા કરી. ભગવાન શ્રી હરિનું નારાયણનું તપ કર્યું, ભગવાનને પ્રસન્ન કર્યા છે. ભગવાને વરદાન માગવા માટે કહ્યું, માગો કરદમજી, તમારે શું વરદાન જોઈએ? એટલું બધું તપ કર્યું છે આ કરદમજીએ કે ના શરીર ઉપર માટીનો રાફડો જામ્યો, શરીર એકદમ જીર્ણ થઈ ગયું છે, કાયા જર્જરિત થઈ ગઈ છે. અને ભગવાન આવ્યા, માટીનો રાફડો દૂર કર્યો, અવાજ કર્યો કે કરદમજી આંખો ઉઘાડો, વરદાન જોઈએ તે માગો. પરંતુ કરદમજી વરદાન કઈ માગતા નથી, આંખો ઉઘાડતા નથી. કારણ કે કરદમજીના હૃદયની અંદર પરમાત્માની ઝાંખી દેખાય છે. ભગવાને એ સ્વરૂપ ઉપર પડદો પાડ્યો એટલે કરદમજીએ આંખ ઉગાડી. કરદમજીએ આંખ ઉગાડી ભગવાને વરદાન માગવાનું કહ્યું, તમારા તપશ્ચર્યાથી બહુ પ્રસન્ન થયો છું, માગો શું જોઈએ છે? ભગવાન એકી ટસે આ કરદમજીનું શરીર જોઈ રહ્યા, કેટલું તપ કર્યું છે. ભગવાને કરદમજીની સામે નજર કરી ત્યાં ભગવાનની આંખમાંથી અશ્રુના બિંદુઓ પડ્યા છે. અને ભગવાનની આંખમાંથી અશ્રુનું બિંદુ ધરતી ઉપર પડ્યું, એમાંથી એક સરોવર રચાણું અને એ સરોવરનું નામ પડ્યું છે બિંદુ સરોવર, જે આપણા ગુજરાતમાં સિદ્ધપુર ક્ષેત્રની અંદર આવેલું છે બિંદુ સરોવર. ભગવાનની આંખમાંથી અશ્રુ પડ્યા, ભક્તને જોઈને ભગવાન રડે, એ પ્રેમના અશ્રુઓ છે. કરદમજીને કહ્યું કે માગો, તમારે શું વરદાન જોઈએ? કરદમજી કહે છે કે બસ પ્રભુ તમે મને મળી ગયા, હવે સામે તમે ઊભા હોય તો મારે બીજું માગવાની શું જરૂર હોય? મારે કઈ જોઈતું નથી, ઘણા વર્ષો તપશ્ચર્યા કરી, તપશ્ચર્યાના ફલ રૂપે મને તમે પણ પ્રાપ્ત થઈ ગયા, હવે મારે કોઈ બાકી નથી. પણ કહે છે કઈક માગો. કરદમજી કહે છે કે નહીં પ્રભુ, અને એમાંય વળી હું માગું અને પછી તમે મને આપો તો એ વાતમાં વળી મજા શું છે? શું તમને નથી ખબર કે આખા વિશ્વમાં કોને શું જોઈએ છે? મારે માગવું પડે તમને ખબર ન હોય? અને આમ પણ ભગવાન હું માગું અને પછી તમે મને આપો એ વાતમાં કઈ મજા નહીં, આપવું હોય તો એમને આપી દો ને. મારો અમારો કવિ નાઝીર એમ કહે, સુર, જો હું મારા હાથને લંબાવું તો, જો હું મારા હાથને લંબાવું તો તારી ખુદાઈ ખુદા દૂર નથી, જો હું મારા હાથને લંબાવું તો તારી ખુદાઈ ખુદા દૂર નથી, પણ હું માગું ને તું આપી દે એ વાત મને મંજૂર નથી, હું માગું ને તું આપી દે એ વાત મને મંજૂર નથી, હું માગું ને તું આપી દે એ વાત મને મંજૂર નથી, આપવી તો એમને આપને.
પણ ભગવાને આગ્રહ કર્યો કે નહીં કરદમજી, મારી એવી ઈચ્છા છે કે તમે માગો. એટલે કરદમજીએ કહ્યું કે પ્રભુ તમે બહુ આગ્રહ કરો છો એટલે માગી લો. હવે કરદમજીએ જે માગ્યું એ બધું એવું માગ્યું કે આપણે જેનાથી છૂટવા માગીએ છીએ એ કરદમજીએ માગી લીધું. આપણે જેનાથી છૂટવા માગીએ છીએ એ કરદમે માગ્યું. શું માગ્યું? કરદમજી કહે છે કે ભગવાન તમારે આપવું જોઈએ તો વરદાન આપો, મારે લગ્ન કરવા છે. મારે લગ્ન કરવા છે ભગવાન કહે તથાસ્તુ જાઓ. કરદમજી કહે છે કે ભગવાન ઉભારો હજી તથાસ્તુ ને વાર છે. તમે શું એવું માનો છો કે મારી ઈચ્છા લગ્ન કરી અને સંસાર ભોગવવાની છે? શું સંસારના પદાર્થોમાં મને પ્રેમ છે આવું તમને લાગી રહ્યું છે? નહીં નહીં ભગવાન, મારે લગ્ન એટલા માટે કરવા છે, મને હજી મારું વરદાન અધૂરું છે, મારી માગણી અધૂરી છે. હે ભગવાન, મને એવું વરદાન આપો કે હું લગ્ન કરું, લગ્ન કરું તો તમે મારે ઘેરે દીકરો બનીને આવો, આવું મને વરદાન આપો ભગવાન. ભગવાન કહે તથા પૂજા, પણ શરત મૂકી ભગવાન, હું તમારે ત્યાં દીકરો બનીને આવું, વાત સાચી છે, પણ હું જેની સાથે કહું એની સાથે તમે લગ્ન કરો તો તમારે ત્યાં દીકરો બનીને આવું. કારણ કે મારી માતા બનવાનું સદભાગ્ય મારે જાણવું પડે ને કે કોનામાં છે. ગમે તેના ઘરે ભગવાન દીકરો બનીને નહીં આવે. આજ ભગવાનને પોતાના ઘરે દીકરો બનીને આવે આવી તો બધાની ઈચ્છા છે, પણ કહેવા દો મને કે ભગવાન નહીં આવવું છે. પણ આજે દશરથ અને કૌશલ્યા એને દેખાતા નથી, દેવકી અને વસુદેવ, નંદ કે યશોદા એને દેખાતા નથી. આવવું તો છે ભગવાન નહીં પણ દીકરો બનીને, પણ કોના ઘેરે આવે ભગવાન? શું આપણે બધા એકવાર વિચાર કરવો જોઈએ, હૃદય ઉપર હાથ રાખીને આપણે આપણા હૃદયના અંદર અવાજ કરીને જાણવું જોઈએ કે શું આપણે ભગવાનના મા બાપ બની શકીએ એવા છીએ? એકવાર આપણે પૂછવું જોઈએ કે આપણે શું ભગવાનના મા બાપ બની શકાય એટલી સામર્થ્યતા, એટલી પાત્રતા આપણી છે? શું આપણું એવું કુળ છે? શું આપણું એવું શીલ અને ચારિત્ર છે? શું આપણા ઘરે એવું વાતાવરણ છે કે જ્યાં વૈકુંઠ ખડું થયું હોય? આપણા ઘરે દરરોજ વૃંદાવન હોય, આપણા ઘરે દરરોજ અયોધ્યા હોય એવું લાગે છે? આમાંથી કેટલા વ્યક્તિઓ એવા નીકળે સૂર્ય ઉદય પહેલા જાગે છે? આમાંથી કેટલા વ્યક્તિઓ એવા નીકળે સવારમાં જાગ્યા પછી માતા પિતાને પ્રણામ કરે છે? આમાંથી કેટલા વ્યક્તિઓ એવા નીકળે કે ઘરમાં આવેલું અનિતિનું ધન 10 ગણું કરીને પાછું કાઢી નાખે છે? આમાંથી કેટલા વ્યક્તિઓ એવા નીકળે કે દરરોજ સવારે ગાયની પૂજા કરે છે? આવા કેટલા વ્યક્તિઓ એવા નીકળે કે આંગણે આવેલા બ્રાહ્મણને રાજી કરીને મોકલે, આંગણે આવેલા બ્રાહ્મણની પૂજા કરે છે? તો ભગવાન કોના ઘેરે આવે? ભગવાનને તો આવવું છે દરેકને ત્યાં, પણ ભગવાન માતા પિતાની શોધ કરી રહ્યો છે. ભગવાનને દશરથ અને કૌશલ્યા દેખાતા નથી. ભગવાન કોઈના કહેવાથી આવતો નથી, આ તો કોઈકને નિમિત્ત બનાવી રહ્યો છે, યાદ રાખજો. ભગવાન આવે છે પોતાની ઈચ્છાથી જ અવતાર લઈને. ભગવાન કોઈના કહેવાથી નથી આવતો, ભગવાન કોઈ કારણસર નથી આવતો, ભગવાનને લીલા કરવી છે એટલે એ આવી રહ્યો છે. બાકી કોઈના કહેવાથી ભગવાન ના આવે. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી આવું છું. પાસ કરી લે, આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને આવું છું, કોઈના કહેવાથી. ભિક્ષુવેશ કરું છું તારે, ઘર ઘર હાથ લંબાવું છું. ભિક્ષુવેશ કરું છું તારે, ઘર ઘર
પ્રાપ્ત કરો આ શબ્દ સાંભળી માફ કરો આ શબ્દ સાંભળી બારાબાર પછતાઉ છું હે માનવ વિશ્વાસ કરી લે સમય બની સમજાઉ ભગવાન આવે છે દીકરો બનવા માટે કેવા રૂપે આવે ભિક્ષુક વેશ ધરું છું ત્યારે ઘર ઘર હાથ લંબાવું દીક્ષામ દેહ અવાજ કરે ભગવાન એ માટે આવે ભિખારીના વેશમાં આવે કે આ ઘર આ આંગણું આ માત પિતા શું મારે દીકરો બનવા યોગ્ય છે પરંતુ ત્યાં તો અવાજ આવે અંદરથી કે મહારાજ માફ કરો હાથ હેઠા છે કાલે આવજો માફ કરો એ શબ્દ સાંભળે મારા વાર પછતાવ ભગવાન કહે છે કે આવા આવા શબ્દો મને સાંભળવા મળે તો હું ક્યાં જાઉં કોને ઘેરે દીકરો બનું મારે તો ઘણું જાવું રજા સિવાય અંદર આવો રજા સિવાય અંદર આવો વાંચીને આવો છું હે માનો વિશ્વાસ કરીએ સમય બની સમજાવું છું આ દુનિયામાં ઈચ્છા અવતાર ધરી આવું છું હે માનો શ્રીમંતોનું સુખ સરાઈ આંગણ જોવા મોટર ગાડી બંગલા જઈને ભગવાન ને એમ થાય કે આ માણસ કેટલો પવિત્ર હશે લાવને ત્યાં જાવ એનું આંગણું કેટલું પવિત્ર હશે ત્યાં ક્યાંક મારે બાળક બનીને લીલા કરાય આવું એનું આંગણું છે એટલે સિમંતોનું સુખ સરાય આંગણ જોવા આવું છું પણ બહાર બોર્ડ માર્યું હોય રજા સિવાય અંદર આવવું નહીં ઘણી જગ્યાએ શહેરોમાં લખ્યું હોય કૂતરાથી સાવધાન ખબર નહીં અંદર કેવા ડાઘિયાઓ રહેતા હશે કૂતરાથી સાવધાન રજા સિવાય અંદર આવવું નહીં ભગવાન કહે છે કે વાંચીને પાછો યોજાવ મારે તો ઘણું આવવું પણ કોને ઘેર આવવું દિન દુખિત પર નફરત દેહી નિત આંસુડે નાઉં છું દિન દુખિત પર નફરત દેહી નિત આંસુડે નાઉં સંતો ભક્તોના અપમાનો સંતો ભક્તોના અપમાનો જોઈને હું અકળાઉં છું હે માનો વિશ્વાસ કરીએ સમય બની સમજાઉં છું આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું લાવું છું હે માનો વિશ્વાસ કરી લે દિન દુખિત પર નફરત દેખી નિત્ય આંસુડે નાઉં છું આ જગતમાં પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ નાણા વગરનો નાથીઓ નાણે નાખા લા આવી વૃત્તિઓ માણસની થઈ ગઈ મારે કોને ઘેરે જાઉં ભગવાન કહે છે દિન દુખિત પર આ જગતમાં દિન અને દુખી તો કોઈ નહીં તો લોકો એને નફરત કરે એને કોઈ આવકાર ના આપે એને કોઈ માન ના આપે મારે એને ત્યાં દીકરો બનીને કેમ જાવું
दिन दुखित पर नफरत देखी नित्य आसुरे नाउ छू। संतो भगतो ना अपमानो धोई बहु अकड़ाओ छू। भगवान एटला माटे आवे खरो पण पाछो चाल्यो जा। आप कभी नहीं झुपड़िए आप कभी नहीं झुपड़िए राम बनी रहे मानो विश्वास कर ले समय बनी समझाओ आ दुनिया मां इच्छा थी अवतार धरी हे मानव विश्वास करी ले हे मानव विश्वास करी ले हे मानव विश्वास करी ले। भगवान ने आऊ छे पण क्या माता पिता बनवानी मारी ने तमारी एवी कोई क्षमता नथी के आपणे त्यां भगवान दीकरो बनी ने आवे। એટલે ભગવાને શરત મૂકી કે તમે કરદમજી લગ્ન કરો તો હું તમારે ત્યાં દીકરો બનીને આવું, પણ હું જેની સાથે કહું એની સાથે તમારા લગ્ન થાય તો, કારણ કે માની પસંદગી મારી હશે। ભગવાને કહ્યું કે કરદમજી મનુ મહારાજની એક દીકરી છે એનું નામ છે દેવહૂતિ, તમે દેવહૂતિની સાથે લગ્ન કરો તો હું તમારે ત્યાં દીકરો બનીને આવું। મનુ મહારાજની દીકરી દેવહૂતિના લગ્નની વાત કરદમજી કે હું થોડો એ લઈને જાઉં। એટલે ભગવાને કહ્યું કે તમારે ચિંતા કરવાની જરૂર નથી, એ સામે ચાલીને આજથી ત્રીજા દિવસે તમારે ઘેરે લગ્નની વાત લઈને આવશે, જાઓ તમે હા પાડી દેજો હું તમારે ત્યાં દીકરો બનીને આવીશ। ભગવાન ત્યાંથી વિદાય થયા। કરદમજી આશ્રમની અંદર ચાલ્યા ગયા। આ બાજુ ભગવાને નારદ મુનિને આજ્ઞા કરી કે જાઓ મનુ મહારાજને અને શત્રુપાજીને કહી આવો કે એમની દીકરી દેવહૂતિના લગ્નની વાત લઈ અને કરદમજીને ત્યાં જા। દેવહૂતિના લગ્નની વાત લઈને આવવાના છે એ એ સમય આવ્યો અને આશ્રમની અંદર કરદમજી તૈયારી કરવા લાગ્યા। હવે કરદમજીને એવો વિચાર આવ્યો કે મારે જેની સાથે પરણવાનું છે દેવહૂતિ કન્યા, ભગવાને તો આજ્ઞા કરી છે એટલે હું પરણી જાઉં, પરંતુ મારે યોગ્ય છે કે કેમ એ મારે પરીક્ષા કરવી જોઈએ ને। એટલે કરદમજીએ પરીક્ષા કરવા માટે ત્રણ પ્રકારના આસનો તૈયાર કર્યા, એક આસન મનુ મહારાજ માટે, બીજું આસન શત્રુપાજી માટે અને ત્રીજું આસન દેવહૂતિ માટે। પત્ની કેવી હોવી જોઈએ? અહીંયા એક શબ્દ વાપર્યો છે પત્ની કાંતા હોવી જોઈએ, કાંતા। હવે કાંતા એટલે શું? કાંતાના અર્થઘટનો કર્યા છે। આ બધા પત્નીના ગુણ છે, જે કાંતા હોય ને કાંતા એટલે એ સિલવાન પત્ની, એના એના બધા ગુણ છે। કાંતા પત્ની એટલે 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 એ ભાર્યા એ સ્ત્રી એ કેવી હોય? જોકે જોકે ઘણા બધા સંતોએ આના અર્થઘટનો અલગ અલગ પદ્ધતિથી કર્યા છે, પણ એ પ્રમાણે હું ચાણક્યના મત પ્રમાણે જોઉં, કાંતા પત્ની એ સ્ત્રી કોને કહેવાય તો એમ લખ્યું કે સૌથી પહેલો ગુણ એની અંદર વફાદારી નો હોય। કાંતા વફાદારી નિભાવતી જે સ્ત્રી હોય એ પત્નીને કાંતા કહેવાય। પતિ પ્રત્યે વફાદાર હોય, દરરોજ સવારમાં કપડાં ધોવામાં નાખે ત્યારે પાકીટ ફંફોડી નાખે એને કાંતા ન કહેવાય, એને કાંતા ન કહેવાય। કાંતા એટલે પતિને વફાદાર થઈને જીવે, વફાદારીનો ગુણ હોય જે સ્ત્રીમાં એને કાંતા કહેવાય। બીજો ગુણ હોય એ સ્ત્રીમાં આજ્ઞાપાલક હોય, પતિની આજ્ઞા પ્રમાણે જે વર્તન કરે તે સ્ત્રીને કાંતા કહેવાય। હુકમો કર્યા કરે એને કાંતા ન કહેવાય, સામે પોતે અધો પાડીને ઉભા રહે પતિદેવને એમ કે હાવેણી લઈ લ્યો જોઈ
એને કાંતા કેમ કહેવાય? એટલે આજ્ઞા પાલક હોય, પતિની આજ્ઞાનું પાલન કરતી સ્ત્રી હોય એને કાંતા કહેવાય. આ બીજા પ્રકારનો ગુણ છે આજ્ઞા પાલક. ત્રીજું, પતિ પ્રેમી હોય, એના પતિ સિવાય બીજા કોઈને ચાહતી ન હોય, આ પતિ પ્રેમી સ્ત્રી કાંતા કહેવાય. પતિને બહુ ચાહતી હોય, પતિને બહુ વાલી લાગતી હોય, પતિને બહુ ગમતો હોય, આ સ્ત્રીને કાંતા કહેવાય. આ ત્રીજો ગુણ. ચોથો ગુણ, વ્યવહાર કુશળ અને ડાહપણ વાળી હોય એને કાંતા કહેવાય. કારણ કે પતિ પત્નીનું જીવન સાંસારિક હોય અને એ સાંસારિક જીવનની અંદર વ્યવહાર પણ સંભાળવો રહ્યો, જો વ્યવહાર કુશળતા એનામાં ન હોય તો સંસાર ચાલે નહીં. એટલે આ ચોથો ગુણ છે વ્યવહાર કુશળતા. અને પાંચમો ગુણ છે સહનશીલતા. જે સ્ત્રીમાં સહન કરવાની તાકાત હોય ને એને કાંતા કહેવાય. સ્ત્રી છે ને એક એક સહનશીલતાની મૂર્તિ છે. આ જગતમાં આ સ્ત્રી જન્મે ને એક બાળકીના રૂપે જન્મે છે. બાળકીના રૂપે જન્મે ત્યારથી સ્ત્રી બને ત્યાં સુધી એના માતા પિતાની આજ્ઞા પ્રમાણે જીવન જીવવું પડે. એ માતા પિતાની આજ્ઞા પ્રમાણે બધું સહન કરવું પડે અને પરણીને સાસરે જાય પછી પતિની આજ્ઞામાં રહેવું પડે. પછી પતિ જેમ કહે એ પ્રમાણે એનું પાલન કરવું પડે, એ સહન કરવું પડે. અને પછી બુઢાપો આવે અને વૃદ્ધ થઈ જાય, કારભાર બધો દીકરાઓ અને વહુઓ સંભાળી લે, પછી દીકરાઓ અને વહુઓ જેમ કે એમ જીવન જીવવું પડે. જન્મે ત્યારથી મરણ પર્યંત સ્ત્રી સહનશીલતાની મૂર્તિ બનીને જ રહે છે. સાહેબ, આ સ્ત્રી સહનશીલતાની મૂર્તિ છે. અને સ્ત્રી છે ને એક બીજું ત્યાગની મૂર્તિ પણ છે. સ્ત્રી જેવો ત્યાગ પણ દુનિયામાં કોઈ ન કરી શકે. સાહેબ, અદ્ભુત ત્યાગી છે આ સ્ત્રી. 20 વર્ષની 25 વર્ષની બાપને ઘેર મોટી થાય પછી 5 ઘડીમાં તે એ પોતાના પિયરને પારકું ગણી અને સાસરિયાને પોતાનું કરી શકે. આ ત્યાગની મૂર્તિ પણ સ્ત્રી છે. એટલે એને સમર્પણનું પ્રતીક કીધું છે. સ્ત્રી સમર્પણનું પ્રતીક છે. દાંપત્ય જીવનમાં 3 વસ્તુઓ હોય, સ્ત્રીનું સમર્પણ હોય, પુરુષનું કર્તૃત્વ હોય અને ઈશ્વરના આશીર્વાદ હોય. જો સ્ત્રી સમર્પણની ભાવના ન કેળવી શકે, પુરુષ એનું કર્તવ્ય ન બજાવી શકે તો ઈશ્વરના આશીર્વાદ મળે નહીં. તો સ્ત્રીનું સમર્પણ એટલે સ્ત્રીને ત્યાગની મૂર્તિ કીધી છે. બાકી આ સરકાર જો એવો કાયદો કાઢે, આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એમ જાહેરાત કરે કે હવે પછી કોઈ પણ સ્ત્રીઓએ સાસરે જવાની જરૂર નથી, પુરુષોએ સાસરે જવાનું, તો શું શક્ય બને? આપણે બધા જઈ શકીએ? સાહેબ, અડધી રાતે ખટારો ગોતીને ઘરે પાછા વહી આવીએ છીએ, આપણને મેળ નહીં આવે. કારણ કે ત્યાગ કરવાની, સમર્પણ કરવાની તાકાત પુરુષના હૃદયમાં છે નહીં, એ જન્મજાત સ્ત્રીને આપી છે ભગવાન. એ સ્ત્રી જ કરી શકે. પતિદેવ બહાર ગામ ગયા હોય, પતિદેવ બહાર ગામ ગયા હોય અને એમ કીધું કે સાંજે 6-7-8 વાગે આવી જઈશ અને આવવામાં મોડું થઈ જાય, 11-12 વાગી જાય, તો એની પત્ની ભગવાનના મંદિર પાસે આવીને બેસી જાય, દીવો કરે, અગરબત્તી કરે અને માતાજીને પ્રાર્થના કરે કે હે માતાજી, મારા પતિને હેમ ખેમ પાછા ઘરે પહોંચાડજો. આવું બને? પણ ક્યારેય સાંભળ્યું છે કે પત્ની બહાર ગામ ગઈ હોય અને આવવામાં મોડું થાય? એવું બને ક્યારે? આપણે ક્યારે બેસી જાય છે દીવો કરીને એને એમ કેમ પાછી પહોંચાડજે? શું કામ? તો કે પુરુષને અંદરથી એક પોતે પુરુષ છે એનો એક અહંભાવ છે, જેને તમે તમે સાંસારિક ભાષામાં આપણે એને ઈગો કહીએ. અંદરથી ઈગો અહમ છે એનો. પુરુષ પટાવાળામાં નોકરી કરતો હોય ત્યારે પોતે જ્યાં નોકરી કરે છે ત્યાં એનો સાહેબ એને ઓર્ડર કરે, એનો બોસ એને હુકમ કરે, પાણી લઈ આવો તો પાણીનો ગ્લાસ લઈને આપે, નાસ્તો લઈ આવો તો નાસ્તો લઈ આવી આપે, ચા લઈ આવો ચા લઈ આવી આપે. પણ એ જ પુરુષ જ્યારે ઘરે આવે ત્યારે પાછો હુકમ કરે, પાણી લાવો, ચા લાવો,
જો તમે એ હુકમ નું પાલન તમે નોકરીમાં હતા ત્યારે કરતા હતા તો અહીંયા જાતે પાણી પી લેવામાં કઈ વાંધો છે, પણ અહીંયા એ પોતે બોસ બની જાય, પોતે મેનેજર બની જાય, પોતે હુકમ કરવા લાગે. દાંપત્ય જીવન આ ત્રણ વસ્તુથી જ રૂડું લાગે. યાદ રાખજો, સ્ત્રીનું સમર્પણ, પુરુષનું કર્તૃત્વ અને ઈશ્વરના આશીર્વાદ, આ ત્રણ જો તમારા દાંપત્ય જીવનમાં ન આવે તો ક્યારેય દાંપત્ય જીવન સફળ ન થાય, ક્યારેય દાંપત્ય જીવન સફળ ન થાય. સ્ત્રી એક ત્યાગની મૂર્તિ છે, એને કાંતા કહેવાય. અને એને એટલા માટે જ આપણે ચાણક્યમાં તો એવો શબ્દ વાપર્યો છે, ચાણક્ય એક શ્લોક લખ્યો છે, કાંતા, કાંતા શબ્દ આવ્યો એટલે એનો એક શ્લોક આવે, કાંતા વિયોગ, કાંતા વિયોગ સ્વજના પ્રમાણ, ઋણસ્ય શેષ કૃપણસ્ય સેવા, કાંતા વિયોગ સ્વજનાપમાન, ઋણસ્ય શેષ કૃપણસ્ય સેવા, દરિદ્ર ભાવો વિષમસ્વભાચ, વિનાગ્નિને તે પ્રદહંતિ કાયમ. કાંતા વિયોગ, જેને ઘેરે કાંતા સ્ત્રી હોય, જેને ઘેરે આવી આવી શીલવાન પત્ની હોય, એનો વિયોગ થાય તો એ પતિ એના વિયોગમાં વગર અગ્નિએ જ બળીને ભસ્મ થઈ ગયો કહેવાય. એના વિયોગમાં વગર અગ્નિએ એનો પતિ બળીને ભસ્મ થઈ ગયો કહેવાય. કાંતા વિયોગ, આટલા વ્યક્તિઓ એટલે વ્યક્તિઓ બતાવ્યા છે કે કાંતા વિયોગ સ્વજનાપમાન, કેટલા વ્યક્તિઓ વગર અગ્નિએ બળી જાય, એને અગ્નિની જરૂર ન પડે. એક જેને ઘરે કાંતા એટલે શીલવાન પત્ની હોય અને એનો વિયોગ થઈ જાય તો એ પુરુષ વગર અગ્નિએ બળી જાય. બીજો પુરુષ સ્વજનાપમાન, બીજો એ વ્યક્તિ કે જેને પોતાના સ્વજનોએ અપમાનિત કરી નાખ્યો હોય એ વ્યક્તિ વગર અગ્નિએ બળી જાય. સ્વજનાપમાન ઋણસ્ય શેષ, સજ્જન માણસ હોય પોતે અને એને માથે દેવું થઈ જાય તો એ સજ્જન માણસ વગર અગ્નિએ બળી જાય. ઋણસ્ય શેષ કૃપણસ્ય સેવા, નીચ માણસને ત્યાં નોકરી કરવાનો વારો આવે તો એ વ્યક્તિ વગર અગ્નિએ બળી જાય. દરિદ્ર ભાવો વિષમસ્વભાચ, હીનતાનો ભાવ જ્યારે આવે અંદરથી, આપણા મહાપુરુષો એમ કહે ને કે કારણ વગરની હીનતા પોતાની જાતને ન કહી દેવી. પોતે હીન નથી, આપણે હીન નથી, આપણે દરિદ્ર નથી. હીન ભાવ પ્રજ્ઞા અપરાધ કેવા, એને સેવવો નહીં ક્યારે. દરિદ્ર ભાવો, જે પોતાની જાતને દરિદ્ર જ માને છે આ માણસ પણ વગર અગ્નિએ જ બળી જાય. દરિદ્ર ભાવો વિષમાસ ભાચ, અને ભરી સભામાં જેનું અપમાન થઈ ગયું અથવા તો ભરી સભામાં જે પરાજય પામી ગયો હોય આ વ્યક્તિ પણ વગર અગ્નિએ બળી જાય. આ છ વ્યક્તિઓ છે, કાંતા વિયોગ સ્વજનાપમાન ઋણસ્ય સેવા, ઋણસ્ય શેષ કૃપણસ્ય સેવા, દરિદ્ર ભાવો અને વિષમ સ્વભાવ. આ છ વસ્તુઓ એટલે કાંતા વિયોગ, પત્નીનો, સારી પત્નીનો, સુશીલ પત્નીનો, કુળવાન પત્નીનો વિયોગ થાય અગ્નિ વગર બળી જાય. બીજું, સજ્જનોને માથે દેવું થાય તો એ સજ્જન માણસ અગ્નિ વગર બળી જાય. કુટિલને ત્યાં નોકરી કરવાનો વારો આવે તો પણ એ માણસ વગર અગ્નિએ બળી જાય. દરિદ્રતાનો ભાવ હૃદયમાં આવી જાય, હીનતા દેખાવા લાગે પોતાની જાતને ત્યારે સમજી લેવું એ વગર અગ્નિએ બળી જાય. અને ભરી સભાની અંદર અપમાનિત થાય અથવા પરાજિત થઈ જાય તો એ વગર અગ્નિએ બળી જાય. જીવનમાં પત્નીની બહુ જરૂરિયાત હોય, પણ કેવી પત્ની જોઈએ, સુશીલ પત્ની જોઈએ. એટલે મારા તુલસીદાસજીની તો એક ચોપાઈ છે રામચરિત માનસ ની અંદર, એમાં એ શબ્દ વાપર્યો છે, ઢોલક માર શુદ્ર પશુ નારી, ઢોલક માર, ઢોલક માર શુદ્ર પશુ નારી, સકલ તાડ કે અધિકારી.
सकल तारण के अधिकारी। आमा एवो शब्द वापर्यो ढोल गमार शूद्र पशु नारी सकल ताड़न के आटला व्यक्तियों ने मारो तो ज बराबर वागे तो ज चाले। ढोल गमार शूद्र पशु नारी आमा नारी शब्द आयो એટલે તુલસીદાસજી એમ કહેવા માંગે કે સ્ત્રીને મારો તો બરાબર લાગે તો જ બરાબર ચાલે। શું આ વાત કેટલા અંશે વ્યાજબી હશે? શું તુલસીદાસજી જેવો સમર્થ મહાપુરુષ આવું લખે? ઢોલ ઢોલને તમે દાંડી મારો તો જ વાગે, નહીતર વાગે નહીં। ગવાર એટલે મૂર્ખ માણસ, એને ફટકારો તો બરાબર ચાલે, નહીતર ચાલે નહીં। શુદ્ર એટલે નીચ માણસ, અહીંયા કોઈ જ્ઞાતિની વાતો નથી। નીચ માણસ જે હલકી કક્ષાનો હોય, એ હલકા વિચારો વાળો હોય, એને તમે તાડન કરો, એને મારો તો જ બરાબર ચાલે। અને પશુ નારી, હવે અહીંયા થોડીક માણસની ભૂલો થાય। તુલસીદાસજી એવો નારીને મારવાની વાત ન કરે ક્યારેય, પણ પશુ નારી અહીંયા જુઓ, ઢોલ પછી અલ્પવિરામ, ગવાર પછી અલ્પવિરામ, શુદ્ર પછી અલ્પવિરામ, પશુ અને નારીની વચ્ચે અલ્પવિરામ નથી। એ શબ્દ ભેગો છે એટલે એ આખો શબ્દ થયો પશુ નારી। લોકોને એવું લાગે કે પશુ અને નારી આને મારો, પણ નહીં, પશુ સમાન જે નારી હોય એને તાડન કરવી જોઈએ, જેનું વર્તન પશુ જેવું હોય એ સ્ત્રીને ફટકારવી પડે। આવું કહ્યું છે। બાકી સ્ત્રીને મારવાની વાત તો તુલસીદાસજી જેવા સમર્થ મહાપુરુષો ક્યારેય ન કરે। એ તો તુલસીદાસજી તો પરમહંસની કક્ષાએ પહોંચેલો મહાપુરુષ છે, એ ક્યારેય કોઈ સ્ત્રીને મારવાની વાતો ન કરે। સ્ત્રી તો એને મન જગદંબાનું રૂપ હોય, એને ક્યારેય મારવાની કે તાડન કરવાની વાત તુલસીદાસના મુખે ન આવે, પણ અહીંયા એ અર્થઘટન આપણા મનની અંદર સમજવાની જરૂર છે। ઢોલક માર શુદ્ર પશુનારી, એટલે જીવનમાં સુશીલ પત્ની મળે તો સદભાગી। ઘણા લોકો એમ કહેતા હોય કે આપણે તો કાંઈ લગ્ન કરવા નથી, આ બધા પરણેલાનું જીવન જોઈને આપણને એમ થાય છે કે આપણે તો આમનેમ જ રહેવું છે। સમજી ગયો કે એના ભાગ ફૂટ્યા, એના એક પુસ્તક અંગ્રેજીમાં ડોક્ટરે લખેલું, અમેરિકાના ડોક્ટરે, એના ઉપર એક અંગ્રેજી વાક્ય, સાંસારિક જીવનનો એ ગ્રંથ, એના ઉપરનું એક અંગ્રેજી વાક્ય કર્યું, યુનિવર્સ વિધાઉટ વાઇફ ઇઝ લાઈક અ હાર્ટ વિધાઉટ પલ્સ। પત્ની વગરનો સંસાર એટલે ધબકારા વગરના હૃદય જેવું કહેવાય। ધબકારા વગરનું હૃદય કશું કામનું નહીં, એમ પત્ની વગરનો સંસાર પણ કશું કામનો નહીં। વાંઢા માણસોને કોઈ મકાને ભાડે ન આવે। જીવનમાં એ જગદંબાનું જ્યાં સુધી તમને સાથ ન મળ્યો ત્યાં સુધી આપણે અધૂરા છીએ। એમ કહેવાય કે શિવ પણ શક્તિ વગરનો અધૂરો કહેવાય, શિવ પણ શક્તિ વગરનો અધૂરો છે। તો અહીંયા ત્રણ આસનો બિછાવીને રાખ્યા કરદમજી, એક આસન મનુ મહારાજ નું, બીજું આસન શત્રુપાજી નું, ત્રીજું આસન દેવહૂતિનું, અને પરીક્ષા તૈયારી કરી કે મારે જે કન્યાને પરણવાનું છે એ કન્યા જો આ આસન ઉપર આવીને બેસી જાય તો સમજવાનું કે એનામાં વિનય અને વિવેક નથી, એનામાં વિનય અને વિવેક નથી, ન બેસે તો સમજવાનું સંસ્કારી બુદ્ધિમત્તા વાળી સ્ત્રી છે। અને સમય થયો એટલે મનુ મહારાજ, કરદમજી, દેવહૂતિ ત્રણે આવ્યા છે આશ્રમમાં, આવકાર આપ્યા, કુશળ સમાચાર પૂછાયા અને આસન પર બેસવા માટે કહ્યું। મનુ મહારાજ એક આસન પર, બીજા આસન પર શત્રુપાજી અને ત્રીજા આસન પર દેવહૂતિ બેસવા જાય, પણ વળી વિચાર આવ્યો કે મારા માટે આસન તો રાખ્યું છે પણ મારે બેસાય નહીં, વડીલોની સામે ઊંચા આસને બેસીએ તો અપમાન થાય, પણ જો હું નહીં બેસું તો કરદમજીનું પણ અપમાન થાય। મારા માટે આસન રાખ્યું છે, જો આસન રાખ્યું ને ન બેસું તો અપમાન થયું ગણાય, એટલે પોતે આસનની બાજુમાં બેઠા અને જમણો હાથ આસન ઉપર મૂક્યો, એટલે બેઠાય ગણાય અને ન પણ બેઠા ગણાય। કરદમજી સમજી ગયા કે આ કન્યા મારે યોગ્ય છે। થોડી વાર સત્સંગ થયો, સત્સંગ પછી ધીમે રહીને મનુ મહારાજે વાત મૂકી કે મારી દીકરી દેવહૂતિના લગ્નની વાત લઈને આવ્યો છું મહારાજ, તમારી સાથે મારી દીકરી પરણાવવી છે, આપ હા પાડો તો લગ્નની તૈયારી ઓ કરીએ અને યોગ્ય મુહૂર્ત નક્કી કરીએ। કરદમજીએ કહ્યું કે મને વાંધો નથી, તમારી દીકરી સાથે હું લગ્ન કરીશ, પણ મારી એક શરત છે। કેવી શરત? બોલે, હું તમારી દીકરી સાથે લગ્ન કરું પછી હું સંન્યાસી બની જઈશ,
પણ મારે ત્યાં જયારે દીકરો, મારે ત્યાં સંતાન જન્મ લે એટલે પછી હું સંન્યાસી બની જાય, પછી હું સંસાર નહીં ભોગવું. જો તમારી દીકરીને આ વાત મંજૂર હોય તો મને વાંધો નથી. કરદમજી કહે છે કે મનુ મહારાજ કહે છે કે મહારાજ અમને એ શરત મંજૂર છે. બાજુમાં એમના પત્ની શત્રુપા જે બેઠા છે એ જરા ઈશારો કરે કે તમે શું હાય હા કરી જાઓ છો. જરાક દીકરીને તો પૂછી લ્યો કે એને આ બધી વાતો મંજૂર છે કે નહીં, એને આ મૂર્તિઓ ગમે છે કે નહીં. મનુ મહારાજ કહે છે કે મારી દીકરી છે, જરૂરથી એને આ આ આ મૂર્તિઓ ગમશે જ, અને હું જે નક્કી કરું એ મારી દીકરીના હિત માટે હોય. આપણે ત્યાં સુભાષિતકારો એમ કીધું છે કે કન્યા જ્યારે વર જોવા જાય ત્યારે શું જોવે, કન્યા વર જોવા જાય ત્યારે શું જોવે. કન્યા વરયતે રૂપમ માતા વિત્તમ પિતા શ્રુતમ. કન્યા વરયતે રૂપમ માતા વિત્તમ પિતા શ્રુતમ. બાંધવા કુલમિચ્છંતિ નિષ્ણાનમ ઇતરે જના. કન્યા વરયતે રૂપમ, કન્યા છે ને એ રૂપ જોવે કે મૂર્તિઓ રૂપાળો છે. જો રૂપાળો મૂર્તિઓ હોય તો એ કન્યા એમ કહે કે મને ગમે છે. અને માતા વિત્તમ, માં શું જોવે. વિત્તમ વિત્ત એટલે પૈસો. મૂર્તિઓ પૈસાદાર છે કે નહીં, જો પૈસાદાર હોય તો ઠેકાણું સારું હશે, કરી નાખો. માતા વિત્તમ પિતાશ્રુતમ, પિતા શું જોવે તો કે સંસ્કારી છે કે નહીં. બાંધવા કુલમિત, બાંધવો એટલે ભાઈઓ, શું જોવે તો કે ખાનદાન કુટુંબનો છે ને, એના ભાઈ બંધુ તો સારા છે ને, કોની સાથે બેસે છે, ક્યાં જાય છે, નોકરી ધંધો કેવો છે, ભાઈઓ બધા આ જોવે. અને મિષ્ટાન્ન મિત્રે જના, મારીને તમારી જેવા વચેટિયા બનીને હારે ગયા હોય એ બધા શું જોવે, કે સારું સારું જમાડ્યું કે નહીં. જો સારું જમાડ્યું હોય તો કરો કંકુન. કન્યા વરયતે રૂપમ એટલે મન મહારાજે કીધું, પણ મને મારી દીકરી ઉપર ભરોસો છે, એને ગમશે. દીકરીની સામે મનુ મહારાજે જોયું, દીકરીએ આંખ નીચી કરી. મનુ મહારાજ સમજી ગયા કે મારી દીકરીને આ પાત્ર ગમે છે. લગ્ન નક્કી થઈ ગયા. મનુ મહારાજ વિદાય લીધી કે હવે તમે યોગ્ય સમયે યોગ્ય મુહૂર્તે જાન લઈને પધારો એટલે મારી દીકરીના પાણી ગ્રહણ કરો. ભલે મહારાજ. મનુ મહારાજ શત્રુપાજી દેવહૂતિને લઈને વિદાય થયા અને આ બાજુ જાનની તૈયારીઓ થવા લાગી. મનુ મહારાજે લગ્ન મંડપ તૈયાર કર્યો દીકરી દેવહૂતિના માટે, અને જાન પરણવા માટે મનુ મહારાજને ત્યાં પહોંચી અને લગ્ન બ્રહ્મવિધિથી થયા. બ્રહ્મવિધિના લગ્ન આપણે ત્યાં શ્રેષ્ઠ માનવામાં આવ્યા છે. બ્રહ્મવિધિના લગ્ન છે, ગાંધર્વ લગ્ન છે, ચાંડાલ લગ્ન છે, રાક્ષસ લગ્ન છે, પણ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ બ્રહ્મવિધિના લગ્ન કહેવાય. બ્રહ્મવિધિના લગ્ન એટલે એની અંદર વેદ મંત્રોનો ઉચ્ચાર થતો હોય, વેદ મંત્રોના ધ્વનિ સાથે જે વિધિ થાય. અને બ્રહ્મવિધિના એમાં અગ્નિની સાક્ષી હોય, બ્રાહ્મણોની સાક્ષી હોય, વડીલોની સાક્ષી હોય, ગણપતિ કુળદેવીની સાક્ષી હોય, અને એમાં જે લગ્ન થાય એને બ્રહ્મવિધિના લગ્ન કહેવાય. હવે આજે આપણે ત્યાં અડધી કલાક, કલાક કે દોઢ કલાકમાં વિધિ પૂરી થઈ જાય છે. આ કયા પ્રકારની વિધિ છે એ કઈ ખબર પડતી નથી. એવી તો કોઈ શાસ્ત્રમાં અડધી પોણી કલાકમાં વિધિ થતી નથી. આપણે ત્યાં લગ્નની વિધિનું બહુ મહત્વ ઘટ્યું છે, અને લગ્ન વિધિનું મહત્વ બહુ ઘટ્યું છે, એટલે જ આપણા દાંપત્ય જીવન 80% નિષ્ફળ ગયા છે. 80% દાંપત્ય જીવન નિષ્ફળ ગયા છે, એનું કારણ લગ્ન વિધિને મહત્વ આપણે નથી આપ્યું. લગ્ન થાય ને ત્યારે જયારે વિવાહ સંસ્કાર છે, આપણે ત્યાં 16 સંસ્કારોમાંના એક સંસ્કાર એટલે વિવાહ સંસ્કાર છે. આ વિવાહ સંસ્કારના વિધિનું બધું અલગ અલગ મહત્વ છે. શું કામ આ બધી વિધિઓ નક્કી કરવામાં આવી હશે, એની પાછળના ક્યાંક ક્યાંક વૈજ્ઞાનિક રહસ્યો પણ છુપાયેલા છે આ બધા. લગ્ન વિધિ જયારે થતી હોય ત્યારે એમાં સૌથી પહેલા વરઘોડો નીકળે. બીજો એક શબ્દ છે વરયાત્રા. આમ તો મૂળ શબ્દ વરયાત્રા છે, કારણ કે સંસાર એક યાત્રા છે. સંસાર પણ એક યાત્રા છે, એટલે વર જયારે પરણવા માટે જાય ત્યારે એ વિધિને વરયાત્રા કહેવાય. પછી આપણે ત્યાં વરઘોડો પણ કર્યો, પણ વરઘોડાનો એ પણ આધ્યાત્મિક અર્થઘટન છે કે વરઘોડો શું કામ, ઘોડો કયો ને વર કયો.
આમ તો વરયાત્રા જ શબ્દ છે, પછી સંસારમાં આવી ગયા પછી વર ઘોડો થઈ જાય, બાકી વરયાત્રા જ શબ્દ હતો. કારણ કે સંસારની જવાબદારીઓ ઊંચકવાની થાય, ભજન માથે આવે, બધો ભાર માથે આવે એટલે. પણ વરઘોડો એટલે શું? તો કે ઇન્દ્રિયોના ઘોડાનું દમન કરવાનું કાર્ય એટલે વરઘોડો. વર સવાર થાય ઘોડા ઉપર. આ કયો ઘોડો? તો કે ઇન્દ્રિય રૂપી ઘોડો. અને એના ઉપર આ વરરાજા સવાર થયા એટલે ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવવાની એક યાત્રા, એને વરઘોડો એટલે વરયાત્રા કહેવાય. વિષયની ઇન્દ્રિયો, કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, આ બધી ઇન્દ્રિયો છે. કર્મેન્દ્રિય, જ્ઞાનેન્દ્રિય, આ બધી ઇન્દ્રિયો, એને એને વરઘોડો એટલે માટે કીધો કે આ બધી ઘોડા જેવી જે ઇન્દ્રિયો છે એ જે ક્યારેય જંપ લેતી નથી. ઘોડો તમે ક્યારેય બેઠેલો જોયો ન હોય, એ સતત ઊભો જ હોય, અને ઘોડો બેસે તો શમી જાય તરત, પછી એ જાદુ જીવે નહીં. એમ ઇન્દ્રિયો ક્યારેય શમતી નથી, શમે એટલે પછી સમજી લેવાનું કે બસ હવે ખતમ. એમાં ઇન્દ્રિયો ઉપરનું દમન એટલે વરઘોડો. વર એના ઉપર સવાર થઈને ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવે એ યાત્રાને વરઘોડો નામ આપવામાં આવ્યું, એને વરયાત્રા કીધી. પછી વરરાજા પરણવા માટે દરવાજે આવીને ઉભા રહે એટલે એમનું સામયું થાય, એટલે પછી એને પોખવાનો વિધિ થાય. પોખવાનો વિધિ કરીએ એટલે આપણે એમાં ઓખણા પોખણા કરાવીએ. ઓખણા પોખણાની અંદર ચાર વસ્તુઓ હોય. ઓખણા પોખણામાં રવૈયો હોય, સાંભેલું હોય, ધોસરી હોય અને ત્રાક એટલે સુયો. આ બધું શું કામ હોય? સૌથી પહેલા રવૈયો આવે. રવૈયો એટલે શું? એ પછી આમ પહેલા તો બતાવે, સાસુજી હોય ને વરરાજાને આમ બતાવે. પછી તો લોકોએ રમૂજમાં એવું બધું નક્કી કર્યું છે કે તમારે આમ સંસારમાં વલોવાઈ જવું પડશે ને. એ પણ કંઈક આધ્યાત્મિક અર્થઘટનમાં જ છે. પણ રવૈયો એટલે શું? રવૈયો શું કામ બતાવવામાં આવે? એમ કહેવામાં આવે કે રવૈયો જેમ છાસની અંદર ફરે આમ વલોવાય એટલે છાસમાંથી માખણ નીકળે. છાસમાંથી માખણ નીકળે એમ તમારે આ સંસારનું મંથન કરવાનું અને એમાંથી પ્રેમરૂપી માખણને બહાર કાઢવાનું. તમે સંસારનું મંથન કરશો તો એમાં સંસારમાં વિષ પણ નીકળશે અને એમાં અમૃત પણ નીકળશે. પણ તમારે અમૃત જેવું માખણ એમાંથી બહાર કાઢવાનું છે, એમાંથી પ્રેમરૂપી માખણ કાઢવાનું. આ સંસાર પ્રેમથી પણ ભરેલો છે અને સંસાર ઝેરથી પણ ભરેલો છે. પણ તમે એમાંથી આવા રવૈયાથી સંસારને વલોવજો, એનું મંથન કરજો, અને એનું મંથન કરી અને પછી એમાંથી પ્રેમનું અમૃત બહાર કાઢજો. આ રવૈયો છે. એટલે પ્રેમનું મંથન કરવા માટે મનના તરંગોનું મંથન કરવું, સંસારનું તરંગોનું મંથન કરવું, એનું દોહન કરી અને પછી એમાંથી પ્રેમરૂપી અમૃત દાંપત્ય જીવનમાંથી બહાર કાઢવું, એને રવૈયો બતાવવામાં આવે. પછી બીજું આવે સાંભેલું. સાંભેલું એટલે શું? તો કે અતિશય વાસના જો તમારામાં ભરી હોય તો લગ્ન વાસના માટે નથી, લગ્ન કામના માટે નથી. જો અતિશય વાસનાથી તમારું ભરેલું જીવન હોય તો આ સાંભેલાને જેમ ખાંડવાની ક્રિયા કરવામાં આવે એમ તમારા જીવનની તમામ પ્રકારની વાસનાઓને ખાંડી એને ભૂક્કો કરી નાખે અને તમારી વાસનાઓનું શમન કરી એને ભાંગી નાખજો અને લગ્ન જીવન જીવજો, દાંપત્ય જીવન, સંસારની અંદર જીવન જીવજો. એટલે સાંભેલું બતાવવામાં આવે કે તમારી વાસનાઓનો ભંગ કરજો. જેમ સાંભેલું ખાંડણિયાની અંદર ખાંડી નાખે એમ તમે પણ તમારી વાસનાઓને ખાંડી નાખજો, ભાંગી નાખજો. લગ્ન માત્ર વાસનાઓ માટે નથી હોતા, યાદ રાખજો. લગ્ન માત્ર ને માત્ર ભોગ માટે નથી હોતા, યાદ રાખજો. લગ્ન તો ભજન માટે હોય છે, પ્રેમને માટે હોય છે. માત્ર ને માત્ર ભોગ ભોગવવા માટે દાંપત્ય જીવનો નથી. દાંપત્ય જીવન તો ભગવાનને રાજી કરવા માટે છે. તો ખાંડણિયાની અંદર જેમ સાંભેલું ખાંડી નાખે એમ તમે તમારી વાસનાઓને ખાંડી નાખો. પછી બતાવ્યું કે ધોસરું હોય, દૂસરી પતિ અને પત્ની એ જીવન રથના બે ચાલક છે. જેમ ધોસરું ચાલે અને હળ ચાલે અને ખેતર ખેડાઈ જાય એમ તમે પતિ અને પત્ની બે જણા સાથે જોડાઈ જજો અને આ દાંપત્ય જીવનના રથને ચલાવજો અને તમારા જીવન રથની ખેડ કરજો. ધોસરું ખંભે નાખશું એટલે તમારા ઉપર સંસારનો બોજો આવશે, એટલે ભાર આવશે, અને એ ભારને ઊંચકી શકવાની તમે તૈયારી રાખજો. આ ધોસરું છે. એટલે સંસાર કઈ સહેલો નથી. સંસારમાં પગલા માંડશો તો તમારે વજન પણ ઊંચકવું પડશે, ભાર પણ સહન કરવો પડશે.
અને પછી સુયો એટલે એટલે તરા સુયો બતાવે અને એમ કહેવા લાગે કે તમે સંસારની અંદર પગલા માંડો છો, પરંતુ ધ્યાન રાખજો તમારે ઘણા બધા સંઘર્ષોથી વિંધાવું પડશે, પણ જો એ વિંધાઈ ગયા તો પાછળ તરત જ સૂતરનો દોરો એટલે સ્નેહના સાગર રૂપી દોરો તમારી પાછળ પાછળ દોર્યો આવશે. તમારી પાછળ સ્નેહના તાતણાઓ ચાલ્યા જ આવશે, પ્રેમના તાતણાઓ છે, પણ જો તમારા જીવનનો સંઘર્ષ તમને વિંધે ત્યારે તમારે ડગવું નહીં. સંઘર્ષોથી વિંધાવું પડે, દાંપત્ય જીવનમાં ખૂબ સંઘર્ષો કરવા પડે સાહેબ. આ તો મને ને તમને એમ કહેવા દો કે આજે જે દાંપત્ય જીવન આપણને મળ્યું છે એ તો બહુ સારું છે. બાકી આપણા વડીલોને પૂછો, આપણા આપણા ઘરડાઓ જે દાદા છે એને પૂછો, તમે ખબર પડે કે કેવી રીતે જીવન જીવતા. ખેતી કરતા હોય ને ખેડૂતો, એ બધાને ખબર છે કે બળદ માંદો પડ્યો હોય ને તો પોતે જોડાઈ જવું પડતું ને ખેડ કરી લેવી પડતી સાહેબ. ઘરમાં ચૂલા ઉપરથી ઉતારવું હોય ને તો તપેલું ઉતારવા માટે સાણસી નહોતી, સાડીના પાલવથી આપણા વડીલોએ પાત્ર નીચે ઉતાર્યા છે, એવા સંઘર્ષો જીવનમાં કર્યા છે. પાંચ મહેમાનો આવ્યા હોય તો પાંચ મહેમાન માટે પાંચ થાળી પણ ઘરમાં નહોતી, એક થાળીમાં બે જણાએ ભેગું જમવા બેસવું પડતું. આવા સંઘર્ષો આપણા વડીલોએ ભોગવ્યા છે અને ત્યારે આજે આપણને આવા એસી રૂમ મળ્યા છે. એમને એમ આ બધું નથી મળ્યા, આ બગલા અને મોટર ગાડીઓ આપણને. આવા સંઘર્ષોથી આપણા વડીલોએ વિંધાણા છે ત્યારે આપણે એના સ્નેહના તાતણા એને પ્રાપ્ત થયા છીએ. આ તરાક સંઘર્ષોથી વિંધાવું પડે. પછી આવે સંપુટ. સંપુટ એટલે પછી આમ આમ નીચે મૂકે અને પછી વરરાજા એના ઉપર પગ મૂકે અને ભાંગીને ભૂકો પડે. આ ચારે ચાર વસ્તુઓ એમને બતાવ્યા પછી વરરાજાની સામે સાસુ જોવે કે મેં તમને આ ચાર વસ્તુઓ બતાવી, એટલે એમ કીધું વરરાજાએ કે તમે ચિંતા ન કરો, મારી જેટલી પણ નબળાઈઓ છે એને ભાંગીને ભૂકો કરવાની મારી તૈયારીઓ છે, મારી જેટલી પણ વિષયની વાસનાઓ છે એને ભાંગીને ભૂકો કરવાની મારી તૈયારીઓ છે, અને વાસનાઓને માથે પગ મૂકી અને ભાંગી અને હું પ્રભુતામાં પગલા માંડું એટલે મારું દાંપત્ય જીવન એવું બને કે મને ભગવાને આશીર્વાદ આપવા જ પડે. અને પછી એ એ વાસનાઓને ભાંગી તોડી અને પછી પ્રભુતામાં પગલા માંડે, એટલે પગ મૂકી અને સંપુટનો ભંગ કરે અને પછી એ માંડવામાં પ્રવેશે. જ્યારે મંડપની અંદર પ્રવેશે એટલે વર વધુ સામસામે બેઠા હોય ત્યારે ગોર મહારાજ એમને વરમાળા આરોપે, એટલે એક સૂતરની આંટી એમના કંઠમાં પહેરાવવામાં આવે. આ સૂતરની આંટી એટલે બીજું કાંઈ જ નહીં, બંનેના ગળામાં પહેરાવેલી એક થવાની એક હૈયાની માળા, જેને વરમાળા કહેવાય. એક હૈયું બને જેનાથી કે હવે આજથી તમારે બંનેને અલગ નહીં, એક બનીને રહેવાનું. એક રંગ તો દોનો સંગ, દો રંગ તો દોનો તંગ. જો એક રંગથી જીવન જીવી જાય તો દોનો સંગ સંગ જીવન જીવતા જાય અને એ દાંપત્ય જીવન પસાર થઈ જાય, પણ જો દો રંગ લાગ્યા એમાં તો પછી દોનો તંગ. એટલે એક વરમાળાની આંટી પહેરાવવામાં આવે કે હવે પછી તમે બંને એક થઈ ગયા, જે કંઈ પણ કર્મ કરવાના થાય તે તમારે બંને જણાએ ભેગા મળીને કરવાના, જુદા મળીને નહીં. દાંપત્ય જીવનની અંદર એ આંટી પહેરાવવામાં આવે, એ સૂતરને તાતણો પહેરાવવામાં આવે અને પછી છેડાબંધન છેડાછેડી બાંધવામાં આવે, છેડાછેડીની ગાંઠ વાળવામાં આવે અને ગાંઠ વાળતી વખતે એને બતાવવામાં આવે કે જુઓ હવે તમે બંને તમારા બંનેની ગાંઠ એક થઈ ગઈ, તમારા વિચારો તમારા સંકલ્પો બંનેના એક ગાંઠથી બંધાયેલા છે. ધર્મના માર્ગ ઉપર હોય, અર્થના માર્ગ ઉપર હોય, કામના કે મોક્ષના માર્ગ ઉપર હોય, તમારા બંનેના સંકલ્પોની ગાંઠ એક હોવી જોઈએ. આ ગાંઠ ક્યારેય તૂટે નહીં, ક્યારેય છૂટે નહીં. એના વૈજ્ઞાનિક કારણો તો ઘણા બધા છે કે ખંભા ઉપર આમ ખેસ નાખ્યો હોય, માથે ચુંદડી નાખી હોય એટલે એના એના શરીર પર એ રીતે પુલકાવલી થાય છે અને એ બંધન થાય, પછી અમને હસ્તમેળાપ કરાવવામાં આવે, હસ્તમેળાપ કરાવવામાં આવે અને એકબીજાના હાથનો એકબીજાને સ્પર્શ થાય એટલે હૃદય પર પુલકાવલી ઉપડે અને બ્રાહ્મણોના વેદ મંત્રોનો ઉચ્ચાર થાય અને એ વેદ મંત્રોની તાકાત, ગ્રંથિ બંધનની તાકાત, વરમાળાની સૂત્રની આંટીની તાકાત, આ બધી તાકાત ભેગી થાય એટલે બે હૈયા એક થઈ જાય. બે હૈયા એક થઈ જાય, અંદરથી એક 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 પુલકાવલી એવી ઉત્પન્ન થાય. આ વૈજ્ઞાનિકોનો પ્રયોગ, અંદરથી એક એવી પુલકાવલી ઉપડે કે જેમ હથેવાળો જ્યારે થાય ને ત્યારે શરીરમાં એવો કરંટ આવે કે જાણે હૈયે હૈયું મળી જાય. ગ્રંથિ બંધન કરે પછી વરરાજાને અને કન્યાને મીંઢોળ બાંધવામાં આવ્યો. આ મીંઢોળના રહસ્યો છે ઘણા બધા.
સુકામ મીંડોળ બાંધવામાં આવે છે. આદિ કાળમાં પેલા એવું બનતું કે વરરાજા પરણવા જતા હોય તો એના જે શત્રુઓ હોય એને છાની છુપી રીતે ઝેર પાઈ દે, એને મારી નાખવાના પ્રયત્ન કરતા. એટલે આપણા વડીલોએ, આપણા ઋષિઓએ એક પરંપરા નક્કી કરી કે ઝેરનું તત્કાલ શમન કરે એવું કંઈ ઔષધ હોય તો. એ વખતે તત્કાલિક ઉપાય ક્યાં ગોતવા જાવ, ઉહડિયા ક્યાં ગોતવા જવા, વૈદ્યને ક્યાં ગોતવા જવા. એટલે ઋષિઓએ એક પરંપરા નક્કી કરી કે તત્કાલ વિષનું શમન કરનારું કોઈ ઔષધ હોય તો એમના હાથ ઉપર જ રાખો. એટલે આ મીંડોળ છે ને એ ઘસી અને તત્કાલ પાઈ દેવામાં આવે તો એને તત્કાલ વિષ ચડતું નથી, એને ઝેર ચડતું નથી, ઝેરનું શમન થઈ જાય. આ મીંડોળ એટલા માટે રાખ્યો હોય કે કોઈ એનો વેરનો બદલો લેવા માંગતું હોય, એને ઝેર પાઈ દે તો એને મીંડોળ ઘસીને પાઈ દેવામાં આવે તો એને ઝેરનું શમન થાય. અને એક રક્ષાસૂત્ર છે, મીંડોળ એક પવિત્ર વસ્તુ છે, હાથ પર બાંધવામાં આવે તેમ કહેવામાં આવે કે એની રક્ષા થાય. કારણ કે એ નવ વધુઓ હોય, રાજા હોય અને એના રખનો એ વખતે પાર ન હોય, અને અત્યંત હર્ષિત માણસ ક્યારે ક્યાં શું બોલી નાખે, ક્યાં જઈ શકે, ક્યાં કોને ત્યાં એવા પગલા થઈ જાય, એવી એક પરંપરા પડી કે આ એક રક્ષાસૂત્ર તરીકે એના હાથ ઉપર રાખવામાં આવે તો એ ગમે તેવી જગ્યામાં જાય તો એ આ રક્ષાસૂત્ર બ્રાહ્મણના મંત્રોચ્ચારથી બંધાયેલું છે, એની રક્ષા કરશે. એક કવચ તરીકે એને રાખવામાં આવતું, એક પવિત્ર વનસ્પતિ તરીકે એની સાથે બાંધવામાં આવતું, એનું મન ભ્રમિત ન થાય, કોઈનામાં લલચાય નહીં. આ બધા એના પેલા હતા, રહસ્યો હતા એને પાછળ. પછી અથેવાળો થાય એટલે પછી એના ફેરા ફરવામાં આવે, મંગલ ફેરા થાય, એમાં ચાર ફેરા ધર્મ અર્થ કામ અને મોક્ષ, આ ચાર પુરુષાર્થ છે. અને ચારે પુરુષાર્થના ફેરા, મંગલ ફેરા એટલે પહેલો ફેરો ધર્મનો ફેરો હોય. ધર્મનો ફેરો એટલા માટે કે સ્ત્રી પિયરની અંદર ગમે તે ધર્મનું પાલન કરતી હોય, પરંતુ હવે એમણે જવાનું છે સાસરે, એટલે જે પતિનો ધર્મ છે એ જ પોતાનો ધર્મ બની રહેશે. અમારો બેયનો હવે ધર્મ જુદો નહીં, અમારો બેયનો હવે ધર્મ એક બનશે. મારા પતિ જે ધર્મના માર્ગે જાય છે એ જ ધર્મના માર્ગે હવે મારે જવાનું. આ પહેલો ફેરો ધર્મનો એટલા માટે, મારા પતિનું જે નિત્ય કર્મ છે એ જ મારો ધર્મ છે. એટલે પહેલા ફેરે પુરુષ આગળ આવે, એની પાછળ પાછળ એની પત્ની. એટલે પહેલા ફેરે એમ કહે કે ધર્મનો ફેરો, મારા પતિ જે ધર્મના માર્ગ ઉપર જાય ને એ માર્ગ ઉપર મારે જવાનું. હવે મારો જુદો ધર્મ નહીં, સાસરે ગયા પછી આપણે આપણો ધર્મ ભૂલી જવો પડે, પતિના જે ધર્મ હોય ને એનું જ પાલન કરવાનું હોય. બીજો ફેરો આવે અર્થનો, ગૃહસ્થ જીવનની અંદર ઘર ચલાવવા માટે અર્થ કમાવવો પડે, તો મારા પતિ જે અર્થ કમાઈને લઈ આવે એમાં મારે ઘરનું ગુજરાન ચલાવવું, એ જ મારો ધર્મ. ધર્મ અર્થ અને કામ, કામ એટલે ઈચ્છાઓ વાસનાઓ કામનાઓ, પણ એ પણ કેવી રીતે, તો કે ધર્મની મર્યાદામાં રહી. ધર્મ પછી અર્થ અને કામ પછી છેલ્લે આવે મોક્ષ. એટલે ધર્મ અને મોક્ષની મર્યાદામાં રહી અને અર્થ કમાવો અને ઈચ્છાઓની તૃપ્તિ કરી, છેલ્લો ફેરો મોક્ષનો આવે. જ્યારે મોક્ષનો ફેરો આવે ત્યારે એમ કહે કે કન્યા આગળ થાય, અને મોક્ષના ફેરામાં કન્યા એમ કહેવા લાગે કે કંઈ પણ કાર્ય કરું ધર્મમાં રહીને કરું, ધર્મની મર્યાદામાં રહીને કરું અને અર્થ કમાય અને અને ઈચ્છાઓની પૂર્તિ કરું તો મોક્ષ માર્ગમાં મારે આગળ જવું જોઈએ. કારણ કે ભક્તિનો રંગ સ્ત્રીઓની અંદર સ્વાભાવિક વધુ. એટલે પતિને એમ કહેવા લાગે કે મોક્ષ માર્ગની અંદર પણ હું તમારી આગળ હઈશ, એવું જીવન આપણે જીવી જઈશું કે આપણને મોક્ષ માર્ગ તરફ ખેંચી જાય, મોક્ષ માર્ગ તરફ હું સૌથી પહેલા દોડું, એવું આપણે જીવન જીવી જાણીએ. આ આ ચાર પુરુષાર્થો બતાવ્યા, ધર્મ અર્થ કામ અને મોક્ષ એના મંગલ ફેરા છે. પછી તો ઘણા બધા રહસ્યો છે, ઘણા બધા આની પાછળના મતમતાંતર, તુંડે તુંડે મતિરભિન, જેટલા જેટલા માથા એટલા એટલા વિચારો જુદા હોય. પણ મને જે જાણવા મળ્યું, મેં જે જાણ્યું એ અર્થઘટન પ્રમાણે આ લગ્નનું મહત્વ છે આ બધું. પરંતુ આપણી મુશ્કેલી હવે એ વાતની છે કે આપણે ત્યાં લગ્ન જીવનનું, લગ્ન વિધિનું મહત્વ ઘટી ગયું. આપણે ત્યાં લગ્નની અંદર વિડીયોવાળાનું બહુ મહત્વ વધ્યું, ડિસ્કોવાળાનું બહુ મહત્વ વધ્યું, વેંડવાજાન બગીવાળાનું બહુ મહત્વ વધ્યું, અને વિધિનું મહત્વ ઘટ્યું, અને એના કારણે આપણા દાંપત્ય જીવનમાં તકલીફો આવવા લાગી. લગ્ન થયા પછી હજી તો છ મહિના ન ગયા હોય ત્યાં તો જન્માક્ષર આવે અમારી પાસે, જોવો ને બરાબર જામતું નથી.
હજી 6 મહિના પૂરા નથી ત્યાં તમારા દાંપત્ય જીવનમાં તિરાડ પડવા લાગી, ક્યાં ખામી છે આપણી? તો આવી રીતે બ્રહ્મવિધિ ના લગ્ન કરદમ અને દેવહૂતિ ના થયા. પાછા કથામાં આવી જવું પડે ને, આ વિધિમાં વહી ગયા પાછા. દાંપત્ય જીવન ની પ્રભુતાની અંદર પગલા માંડ્યા કરદમ અને દેવહૂતિ એ જાન વિદાય આપી. કરદમ અને દેવહૂતિ બંને આશ્રમે પહોંચ્યા છે. કરદમ અને દેવહૂતિ આશ્રમે પધાર્યા અને સુખપૂર્વક નિવાસ કરવા લાગ્યા. આમ કરતા કરતા સમય વીતવા લાગ્યો અને કરદમ અને દેવહૂતિ ને ત્યાં એક કન્યાનો જન્મ થયો. એનું નામ કલા પાડવામાં આવ્યું. સમય વીતવા લાગ્યો, ફરી એક બીજી કન્યાનો જન્મ થયો, એનું નામ અનુસુયા પાડ્યું. આમ કરતા કરતા કરદમજીને ત્યાં 9 કન્યાઓનો જન્મ થયો. 9 કન્યાઓના જન્મ પછી કરદમજીને એમ થયું કે હવે મારે સંન્યાસી બની જવું છે. એટલે કરદમજીએ દેવહૂતિની પાસે રજા માંગી કે મારે સંન્યાસની દીક્ષા ગ્રહણ કરવી છે, તમે મને સંન્યાસી બનવાની આજ્ઞા કરો, રજા આપો. દેવહૂતિએ કહ્યું કે મહારાજ, તમે સંન્યાસી બની જાઓ, મને એનો કઈ વાંધો નથી, પરંતુ આ 9 કન્યાઓ જન્મી તો હવે એનો કારભાર કોણ સંભાળી શકે? હું તો સ્ત્રી જાત, એકલી ક્યાં જાવા? નવી કન્યાઓના લગ્ન કરાવવા, એમને વિદાય કરવી અને દાયજો આપવો, આ બધું કોણ કરે? માટે આપ સંન્યાસી બનો તો મને વાંધો નથી, પણ આપણે ત્યાં જો એકાદ દીકરો હોય તો એ આ બધી જવાબદારીઓ સંભાળી શકે તો મને ચિંતા ન રહે. કઈ વાંધો નહીં. અને અચાનક યાદ આવ્યું કરદમ મહારાજને કે હા દેવી, મને યાદ આવ્યું કે ભગવાને મને વરદાન આપ્યું છે કે હું તમારે ત્યાં દીકરો બનીને આવું. આવો આપણે સાથે મળી. અને કરદમજી કહે છે કે ભગવાનને યાદ કરીએ. કરદમ અને દેવહૂતિ બંને પતિ પત્ની પોતાની પર્ણકુટીની અંદર ભગવાન ચતુર્ભુજ નારાયણની પૂજા કરવા લાગ્યા. ભગવાન નારાયણનું સ્મરણ પૂજન કરી કરદમજીની કપિલ ભગવાનની પ્રાર્થના કરી કે હે ભગવાન, આપ પધારો. અને આકાશમાંથી ભગવાન પૃથ્વી પર આવવા માટે નીકળે. વૈકુંઠમાંથી ભગવાન આવવા માટે તૈયારી કરે. અને જ્યારે ભગવાનને ધરતી ઉપર આવવાનો સમય નજીક આવ્યો ત્યારે કેવું વાતાવરણ છવાયું, એટલે પ્રકૃતિ પ્રસન્ન બનવા લાગી છે. પ્રકૃતિ પ્રસન્ન બનતા શીતલ મંદ સુગંધિત વાયુ વહેવા લાગ્યો છે. નદીઓ ઝરણાઓ ખળખળાટ કરીને વહેવા લાગ્યા છે. પક્ષીઓનો કલરવ થવા લાગ્યો, ભમરાઓનો ગુંજારવ થવા લાગ્યો, રંગબેરંગી પરડાઓ ખીલવા લાગ્યા. અને એવું દૈદીપ્યમાન વાતાવરણ છવાયું કે જાણે એવું લાગે કે પૃથ્વી પર વૈકુંઠ ખડું થયું હોય. આવું દૈદીપ્યમાન વાતાવરણ છવાયું ત્યારે ચતુર્ભુજ રૂપ ધારણ કરી અને ભગવાન ચતુર્ભુજ નારાયણ કરદમ અને દેવહૂતિના ખંડ ની અંદર પ્રવેશ કરે છે. ભગવાનનું ચતુર્ભુજ સ્વરૂપ પૃથ્વી પર ઉતરી આવ્યું, પ્રકાશ કુંજ પથરાયો છે. ચારે બાજુ વાતાવરણ પ્રસન્ન બન્યું છે. આકાશમાં દેવ દુંદુભીઓ વાગવા લાગ્યા, શરણાઈના સુર સાથે અપ્સરાઓ નૃત્ય ગાન કરવા લાગ્યું. કરદમ અને દેવહૂતિ ભગવાન ચતુર્ભુજ નારાયણને જોયા અને ચતુર્ભુજ નારાયણની પરિક્રમા કરી, ભગવાનની પૂજા કરી. ભગવાન કપિલ નારાયણ જોત જોતામાં કરદમ અને દેવહૂતિને ત્યાં બાળક સ્વરૂપે પુત્ર બનીને પ્રગટ્યા છે. અને ભગવાન દૈત્યમાન આવું સ્વરૂપ જોઈ દેવ દુંદુભીઓ સાથે દેવતાઓએ પુષ્પની વર્ષા કરી છે. ભગવાનનો જય જયકાર થયો. બોલીએ કપિલ નારાયણ ભગવાન કી જય. ભગવાન કપિલ નારાયણનું પ્રાગટ્ય થયું. કરદમ અને દેવહૂતિ બહુ જરખાયા, દેવતાઓએ પુષ્પની વર્ષા કરી જય જયકાર કર્યો છે. કરદમજી દેવહૂતિ અને ભગવાન કપિલ નારાયણ સુખપૂર્વક પર્ણકુટીની અંદર નિવાસ કરવા લાગ્યા. કરદમજી કહે છે કે દેવી, હવે આપ જો ઈચ્છો તો હું આ 9 કન્યાઓને યોગ્ય મુહૂર્તિયાઓની સાથે પ્રણામી અને સંન્યાસની દીક્ષા ગ્રહણ કરું. અને 9 કન્યાઓ જે કપિલ નારાયણ ભગવાનના પહેલા પ્રગટી છે એ 9 કન્યાઓને યોગ્ય મુહૂર્તિયાઓની સાથે પ્રણાવવામાં આવી. કલા નામની જે કન્યા હતી મરીચિ નામના ઋષિ સાથે પ્રણાવી, અનસુયા અત્રિ ઋષિને પ્રણાવી, શ્રદ્ધા નામની કન્યા અંગિરા નામના ઋષિને પ્રણાવી, હવિર્ભુ કન્યા પુલત્સ્ય ઋષિને પ્રણાવી, ગતિ પુલહ ઋષિને, ક્રિયા ક્રતુ મહારાજને, ખ્યાતિ ભૃગુ ઋષિને, અરુંધતિ વશિષ્ઠજીને અને શાંતિ નામની કન્યા અથર્વ નામના ઋષિને પ્રણાવવામાં આવી. આમ 9 કન્યાઓને પ્રણાવી અને પછી કરદમજી સંન્યાસના માર્ગે વિદાય થયા.
હવે એમને માતા દેવહૂતિ રોક્યા નથી, હવે એમને સંન્યાસની દીક્ષા લેવા દીધી. સંન્યાસી બની ગયા કરદમજી. એનું પણ એની પાછળનું કંઈક રહસ્ય છે. કરદમજી એમ કહેવા માંગે કે તમારે ત્યાં સંતાનો થઈ જાય અને યોગ્ય જવાબદારીઓ બધી પૂર્ણ થઈ જાય પછી આપણે સંન્યાસની દીક્ષા લઈ લેવી જોઈએ. આ માટે સંન્યાસની દીક્ષા ગ્રહણ કરી કરદમજી વંદના માર્ગ ઉપર પ્રયાણ કરે અને ભજન કરવા લાગ્યા. અને આ બાજુ માત્ર દેવહૂતિ માતા અને કપિલ નારાયણ ભગવાન વનની અંદર નિવાસ કરે છે. અને એક સમયે ઘટના બને કે કપિલ ભગવાન બિંદુ સરોવરના કિનારે બેઠા છે અને ત્યાં માતા દેવહૂતિ પધાર્યા. દેવહૂતિ ભગવાનના ચરણમાં પ્રણામ કરે છે. ભગવાન કપિલ નારાયણે કહ્યું કે માં, હું તમારો દીકરો છું, તમારે મને પ્રણામ કરવાના ન હોય, હું તમને પ્રણામ કરું. માં, તમે મારી માં છો. ત્યારે માતા દેવહૂતિએ કહ્યું કે પ્રભુ, આજ મેં તમને પ્રણામ કર્યા છે ને એ એક પુત્રના રૂપે નહીં, મેં તમને આજ મારા સદગુરુ બનાવ્યા છે. હે ભગવાન, હે કપિલ નારાયણ, તમે મારા ગુરુ બની જાઓ, મને જ્ઞાન આપો. આજ મારો ને તમારો નાતો એક ગુરુ શિષ્યનો બનાવી દો અને ગુરુ શિષ્યની નાતે મને જ્ઞાન આપો. જીવનમાં સદગુરુની બહુ જરૂર છે. ગુરુ ન હોય ને તો જ્ઞાન ન મળે, ગુરુ ન હોય તો મોક્ષ ન મળે, ગુરુ ન હોય તો ઈશ્વર સુધી પહોંચવાનું પગથિયું ન મળે. અને ગુરુ ગુરુ અનેક હોય, જ્યાંથી તમને સાચું શિક્ષણ મળ્યું હોય તે ગુરુ કહેવાય, જ્યાંથી સાચું સારું શિક્ષણ મળ્યું હોય એને ગુરુ કહેવાય. પણ સદગુરુ એક જ હોય જે તમને મોક્ષ માર્ગે લઈ જાય, સદગુરુ એક જ હોય. એક વાર એમ કહેવામાં આવે ને કે ગુરુ ને આપણે આપણો આપણે આપણે હાથ પકડ્યો હોય તો એમ કે ચિંતા નહીં, પણ મને એથી વધારે આગળ કંઈ કહેવાની ઈચ્છા થાય કે ગુરુ આપણો હાથ પકડે, આપણે ગુરુનો હાથ પકડીએ એના કરતાં ગુરુ આપણો હાથ પકડે ને એ બરાબર. આપણે ગુરુનો હાથ પકડ્યો હશે તો ક્યાંક ભટકતા ભટકતા મુકાઈ જશે, પણ એકવાર સદગુરુએ જો આપણો હાથ પકડી લીધો તો એ ક્યારેય મૂકશે જ નહીં. સદગુરુએ એકવાર મને ગુરુ કેવા હોવા જોઈએ? સદગુરુ એસા કીજીએ, સદગુરુ એસા કીજીએ જૈસે પૂનમ કા ચંદન, સદગુરુ એસા કીજીએ જૈસે પૂનમ કા ચંદન, તેજ કરે પણ તપે નહીં ઉલટા આપે આનંદ, તેજ કરે પણ તપે નહીં ઉલટા આપે આનંદ. સદગુરુ એ તેજ કરે પણ તપે નહીં જૈસે પૂનમ કા ચંદ્ર, અને ઉપજાવે આનંદ એ સદગુરુ છે. સદગુરુ શું કરે? સદગુરુની વ્યાખ્યા, ગુરુ અને શિષ્યની વ્યાખ્યા જોવા જઈએ તો ગુરુ એટલે કોણ? તો કે ગુકાર પ્લસ રૂકાર, ગુણોનો ભંડાર અને રૂપોનો ભંડાર એટલે ગુરુ. અને ગુરુ શું કરે? તો કે ગુરુની એક જ ભાવના હોય કે હું શું કરું તો મારા શિષ્યનું કલ્યાણ થાય, હું શું કરું તો મારા શિષ્યની અધોગતિ ન થાય, હું શું કરું તો મારા શિષ્યને દિવ્ય લોક મળે. અને શિષ્યની એક જ ભાવના હોય, સાચો શિષ્ય હોય એ એક જ વસ્તુ વિચારતો હોય કે હું શું કરું તો મારા ગુરુની આજ્ઞાનું પાલન થાય, એ શિષ્ય કહેવાય. ગુરુ ગુરુ શું કરે શિષ્યને માટે? જન્મ અને મરણના ચક્કરમાંથી ગુરુ શિષ્યને મિટાવી દે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, આ ચક્કર જો સાચા સદગુરુ મળે ને તો મટી જાય. શિષ્યને એમ કહે કે એકવાર મારા આંગળી ચીંધેલા માર્ગ ઉપર ચાલી નીકળ, તારા જન્મ મરણના ફેરા મટી જશે. અને આ સાચા સદગુરુ મળે તો આટલો બધો આપણને ભરોસો આપે કોણ? આટલો બધો આપણને ભરોસો આપે કોણ બીજું? અને આવો ભરોસો સદગુરુ પાસેથી મળે તો આપણે બીજે ભટકવા શું કામ જવું જોઈએ? અમારા અમારા મૂળદાસ બાપુ એમ કે, આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે, આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે, આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે, વિશ્વાસ બીજો કોણ આપે રે. જીવ આવે ને
જાય એને કોણ રોકે રે, જીવ આવે ને જાય એને કોણ રોકે રે, જીવ આવે ને જાય એને કોણ રોકે રે, જીવ આવે ને જાય એને કોણ રોકે રે, આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે, આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે, આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે, શ્વાસની દોરી તારી મૂલ્યવાન છે, ઓ શ્વાસની દોરી તારી મૂલ્યવાન છે, ઓ શ્વાસની દોરી તારી મૂલ્યવાન છે, આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે, આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે, આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે, જીવ આવે ને જાય એને કોણ રોકે રે, જીવ આવે ને જાય એને કોણ રોકે રે, શ્વાસ આવે ને જાય એને કોણ રોકે રે, શ્વાસ આવે ને જાય એને કોણ રોકે રે, આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે, ઓ આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે, કદી થાય નહીં પરમે
કૃષ્ણ મોરારી કૃષ્ણ મોરારી મારા દ્વારકાના નાથ ભજો કૃષ્ણ મોરારી કૃષ્ણ મોરારી હે મારા દ્વારકાના નાથ ભજો કૃષ્ણ મોરારી કૃષ્ણ મોરારી હે મારા દ્વારકાના નાથ ભજો ઉતારે સુરજન ચંદ્ર તારી આરતી ઉતારે સુરજન ચંદ્ર તારી આરતી ઉતારે નમનો કરે નર નારી હરિ દ્વારકા નાથ ભજો કૃષ્ણ મોરારી કૃષ્ણ મોરારી કૃષ્ણ
ત્યારે આપણે સહેજ મલકાતા હોઈએ તો ભગવાનને વધારે વાલા લાગે, અને બીજો ભક્ત ભગવાનને એ બહુ વાલો લાગે કે જે પતિ અને પત્ની બે સાથે મળીને ભગવાનનું ભજન કરતા હોય. પતિ અને પત્ની બે સાથે મળીને ભગવાનનું ભજન કરતા હોય તો ભગવાનને બહુ વાલા લાગે, પણ જો મેળ હોય તો, મેળ હોય તો. પણ કદાચ એમ પણ કઈ કહેવું ખોટું નથી કે કદાચ મેળ ન હોય ને તો એ હરિના શરણે જાય ને એનો મેળ પડી જ જાય, એનો મેળ એની મેળાય પડી જાય. તમે જે સંગીતના બધા સાધનો છે એમાં તમે જુઓ તો આ તબલા એ વારાઘડીએ ચડી જાય, ઉતરી જાય તો એને હથોડી મારવી પડે, એને મેળ કરવો પડે. હાર્મોનિયમના સુર બસુરા થઈ જાય તો એનો મેળ કરાવવો પડે. તાર વાદ્ય હોય, ઇલેક્ટ્રોનિક વાદ્ય હોય, બસુરું થઈ જાય તો એને મેળવવું પડે. બેન્જો હોય, ઓર્ગન હોય કે પછી વાયોલિન હોય, બધાના સુર બસુરા થઈ જાય તો એને મેળ કરાવવો પડે. પણ તમે હરિના મંદિરમાં જાઓ, ઠાકોરજીના મંદિરમાં જાઓ અને ત્યાં જ્યારે આરતી થતી હોય તો પૂજારીના હાથમાં ટંકોરી હોય, કોઈ દી મેળવવી ન પડે. એને ગમે તેમ વગાડે તો એ બરાબર સુરમાં ને તાલમાં જ હોય. ઝાલર ઉપર જેમ ડંકો વાગે તો એ તાલમાં ને સુરમાં જ વાગે. ઘંટનાદ થતો હોય ત્યારે પણ એને એને ક્યારેય મેળવવો ન પડે. નગારા ઉપર દાંડી પડે તો એ તાલમાં ને સુરમાં જ વાગે. શુકામ એ સુરમાં વાગે, એનો મેળ ક્યારેય દેખાતો નથી, કારણ કે એ પરમાત્માની શરણે ગયા છે એટલા માટે એનો મેળ દેખાતો નથી. જે હરિના શરણમાં જાય ને એનો મેળ ક્યારેય દેખાય જ નહીં. સાહેબ ભગવાન એમ કહે કે તમારો મેળ વિખાઈ ગયો હોય તો મારે શરણે આવી જાઓ, હું મેળ કરી આપું, પછી તમારે મેળ કરવાની જરૂર જ ન હોય. પતિ અને પત્ની બે સાથે મળી અને હરિભજન કરે તો ભગવાનને બહુ વાલા લાગે. તમારા ઘરની અંદર બે કાર્યો હંમેશા સાથે કરજો.
થતા જશે પુરોહિત પરિવાર ઉપર મને ભરોસો છે, છતાંય ક્યાંક ક્યાંક રહી જતું હોય તો એ કચાશ પૂરી કરજો. તમારા ઘરમાં બે કામ સદાય સાથે પરિવારના બધા ભેગા મળીને કરજો, એક ભજન આખો પરિવાર ભેગા મળીને કરજો અને બીજું ભોજન આખો પરિવાર ભેગા મળીને કરજો. ભજન અને ભોજન જો તમારા ઘરમાં ભેગા બધા બેસીને સાથે કરતા હશો તો સ્વયં ભગવાન ઠાકોરજી ત્યાં કાયમ માટે નિવાસ કરશો. પતિ અને પત્ની બે દરરોજ સવાર નક્કી કરવું કે જાગીને પછી પૂજા પાઠ કરવામાં સાથે બેસવાનું. કદાચ કદાચ ક્યાંક ખરીદીમાં સાથે ન જવાય તો ચાલે, ક્યાંક વ્યવહારમાં પણ સાથે ન જવાય, આગળ પાછળ થઈ જવાય તો ચાલે. ભાઈ સીધા ઓફિસેથી આવે, બેન ઘરેથી જાય, સીધા આમ ચાલે. પણ સવારમાં ઉઠી અને પૂજા પાઠ કરવામાં આગળ પાછળ ન થઈ જાવ, બે જણાય સાથે બેસવું, ભગવાનની પાસે રોજ નાચવું ગાવું કીર્તન કરવું દરરોજ. અને ન આવડતું હોય તો તમને બતાવી દઉં કેવી રીતે બે જણાય સાથે મળીને ભગવાનનું ભજન કરવું, એ પણ તમને બતાવું. ભાગવત બધું શીખવાડે. બે જણાએ ભગવાનના મંદિરની સામે આમ સામ સામ ઉભું રહેવાનું, એકબીજાની આંખમાં આંખ પરોવીને જોવાનું, ઠેસ લેતા આવડતી હોય પગથી તો ઠેસ લેવાની, એક હાથની તાળી આવી રીતે આમ ઉપર પાડવાની અને બીજા હાથની તાળી આમ સામ સામે પાડવાની, અને પછી ભગવાનની સામે નૃત્ય કરતું ગાતું જવાનું. શું ગાતું જવાનું? તારે ને મારે હો અંતર નો પ્રેમ છે, તારે ને મારે હો અંતર નો પ્રેમ છે, તારે ને મારે હો અંતર નો પ્રેમ છે, તારે ને મારે હો અંતર નો. છેલ્લા દિવસે આપણે કાર્યક્રમ રાખવો, અત્યારે નહીં, અત્યારે ખાલી સાસુઓનું મુથાવું થઈ જાવ, બીજા બધા નહીં જતા, સાસુઓનું મુથાવું થઈ જાવ. આવી જાવ આવી જાવ આવી જાવ, તમારું આ તમારા વાલ ને હવે અંદર દબાવાય નહીં બાપા. જય હો તારે ને મારે હો અંતર નો પ્રેમ છે, તારે ને જીવન જીવાય નહીં, દુનિયા ન ડરતી જીવન જીવાય નહીં, દુનિયા ન ડરતી જીવન જીવાય નહીં, ભક્તિ બોલાય નહીં હો અંતર નો પ્રેમ છે, ભક્તિ બોલાય નહીં હો અંતર નો પ્રેમ છે, સાથે નાચ્યા હશો. તમે કોઈના ડિસ્કોમાં કે કોઈ જગ્યાએ તમે એન્જોય કરવા જાઓ ત્યારે ઘણી વખત પણ હરિની પાસે ભાગવતજીની સામે આ અખિલ બ્રહ્માંડના નાયકની સામે જે પતિ પત્ની સાથે મળીને નૃત્ય કરે એ પરમાત્માને બહુ વાલા લાગે. ભક્તિ કે રૂપાતુને જ્ઞાન કેરા લાડવા, ભક્તિ કે રૂપાતુને જ્ઞાન કેરા લાડવા, ભક્તિ કે રૂપાતુને જ્ઞાન કેરા લાડવા, ભક્તિ કે રૂપાતુને જ્ઞાન
हटवा ए साथे हो अंतर पे बचे साथे અખિલ બ્રહ્માંડ નો નાયક આખા જગત નો પિતા છે અને આપણે બધા એના સંતાનો છીએ. આપણા મુખાકૃતિ ઉપર ઉદાસીનતા એ પરમાત્માને ગમતી નથી. ભગવાને રાજી થઈને આપણને અહીંયા પૃથ્વી પર મોકલ્યા છે રાજી રહેવા માટે, અને રાજી રહે એ ભગવાનને રાજી રાખી શકે. જે પોતે રાજી ન રહેતો હોય ભગવાનને રાજી કેમ કરે? અને રાજી ભગવાનને જ કરવાના સાહેબ. આ જગતને રાજી ન કરી શકાય. આ જગત કોઈનાથી રાજી થાય પણ નહીં, અને જગતની પાસે રાજી કરવાના આપણી પાસે બીજા કોઈ ઉપાય પણ નથી. આ જગતનો રાજીપો ક્યારેય ન હોય સાહેબ આપણા પ્રત્યે. અને અમે જગતને રાજી કરવાથી તમને કઈ નહીં મળે સાહેબ. જગદીશને રાજી કરો એક વાર. સુરદાસ આપણે ત્યાં બહુ બહુ પ્રચલિત એક ભજનિક થઈ ગયા ને, ભજન બહુ સારા ગાતા સુરદાસ. અને એ સુરદાસને દિલ્હીના બાદશાહનું કહેણ આવ્યું કે મારે ત્યાં તમે ભજન ગાવા માટે આવો. અને જ્યારે ભજન ગાવા માટે સુરદાસને બાદશાહની સભામાં હાજર કર્યા અને રાત્રિએ શરૂઆત કરીને સવારનો પહોર થયો ત્યાં સુધી ભજન ગાયા. અને બાદશાહ બહુ રાજી થયા. અને બાદશાહે એમ કીધું કે સુરદાસ માગો, તમારે શું જોઈએ છે? ત્યારે સુરદાસે એમ કીધું કે મહારાજ બાદશાહ, પેલા તો મને અભય વચન આપો પછી માગું. પેલા મને અભય વચન, એટલે અભય વચન છે, માગો તમારે શું જોઈએ? ત્યારે સુરદાસે કહ્યું કે આજ પછી મને ક્યારેય તમારી સભામાં ભજન ગાવા ન બોલાવો. આજ પછી મને ક્યારેય તમારી સભામાં ભજન ગાવા માટે ન બોલાવતા. બાદશાહ કહે કે કઈ વાંધો નહીં, ન બોલાવું, પણ મને કારણ જણાવો. આવું માગવાનું કારણ શું? ત્યારે સુરદાસના શબ્દો હતા કે મારું ભજન પરમાત્મા માટે છે, જગતના બાદશાહ માટે છે, દિલ્હીના બાદશાહ માટે નથી. હું જગદીશને રાજી કરવા ભજન ગાઉં છું, આ જગતના રાજાને રાજી કરવા ભજન નથી માંગતો. એમ એમ ઈશ્વરને રાજી કરવા માટે આપણું જીવન છે બાપ. આ જગત તો તમારાથી ક્યારેય રાજી થવાનું નથી, અને તમારો રાજીપો જોઈને આ જગત બળવાનું છે. આ જગત બળવાનું છે. તો અહીંયાથી સદગુરુ તરફ જઈ રહ્યા હતા આપણે. સાચા સદગુરુની શોધ મળી ગઈ. દેવહૂતિ માતા કપિલ ભગવાનના ચરણમાં પડ્યા છે. કે ગુરુદેવ હું તમારી દાસી છું, ગુરુદેવ હું તમારી શિષ્ય છું, મને તમે જ્ઞાન આપો. મોક્ષનો માર્ગ મેળવવા માટે શું કરવું જોઈએ? મનને શાંત કરવા માટે શું કરવું જોઈએ? મને ઉપાય બતાવો. અને અહીંયાથી સાંખ્ય શાસ્ત્રની શરૂઆત થાય છે. ભગવાન કપિલે માતા દેવહૂતિને જે જ્ઞાન આપ્યું ભાગવતજીમાં એને કપિલ ગીતા કીધું છે, જેને સાંખ્ય શાસ્ત્ર કહેવાય. આપણા છ શાસ્ત્રોમાંનું આ શાસ્ત્ર છે સાંખ્ય શાસ્ત્ર. અને એમાં ભગવાન કપિલ નારાયણ એમ બોલ્યા છે કે હે માં, ભગવાનની શરણાગતિ લેવી હોય, મોક્ષ માર્ગ લેવો હોય તો સૌથી પહેલા તો મનને શાંત કરવું જોઈએ. જીવનની અંદર શાંતિની પ્રાપ્તિ કરે એ ભગવાનને મેળવી શકે. દોડધામ વાળું જીવન, અંધાધૂંધી વાળું જીવન ભગવાનને મેળવી ન શકાય. હંમેશા શાંત જીવનને જ તપ કહ્યું છે. આમથી તે ઉદરમ ભરીણો જીવા વરાતા કુદભાષણ, વલખા મારતો માણસ જો જંપ ન લઈ શકતો હોય, શાંતિને ન મેળવી શકતો હોય તો ભગવાનને શું મેળવી શકે? ચાણક્ય એમ કહે કે શાંતિ તુલ્યમ તપો નાસ્તિ, શાંતિ તુલ્યમ તપો નાસ્તિ, ન સંતોષા પરમ સુખમ, ન તૃષ્ણાયા પરમ વ્યાધે, ન ચ ધર્મો દયા પર. શાંતિ તુલ્યમ તપો નાસ્તિ, શાંતિ જેવું બીજું કોઈ તપ નથી. શાંતિ
तुल्यं तपो नास्ति न संतोषात् परम सुखम। संतोष जेवु बीजू कोई सुख नथी। जो शांति न होय तो तप कई न थई सके। शांति होय तो ज बधा तप था। तपना घणा बधा प्रकार होय एमाना कोई पण प्रकारना तप ने लई लो शांति वगर न थाय। उधामा करतो मानस क्यारे क्यारे तप न करी सके। जब मैं पहला दिवस की कथा में श्रोताओना प्रकार में एक प्रकार बतायो तो के जंगली कूतरा जेवो पण एक श्रोता होय जे क्यारे कथा मंडप में आवे पण जंप लईने बेसे नहीं। शांति तुल्यम तपो नास्ति। शांति जेवु बीजू कोई तप होई ज न सके। अने न संतोषात् परम सुखम। संतोष जेवु आ जगत नु बीजू कोई सुख पण होई न सके। न तृष्णायाम परम व्याधिर। भूख जेवो मोटो बीजो कोई रोग न होई। भूख जेवो बीजो कोई मोटो रोग न होई सके। अने नच धर्मो दया परम। दया जेवो बीजो मोटो कोई धर्म होई न सके। शांति जेवु तप नहीं। संतोष जेवु सुख नहीं। दया जेवो कोई धर्म नहीं। अने भूख जेवो बीजो मोटो कोई रोग नहीं। जेना जीवन में भूख ज मटती न हो कायम रोगी मणस ज कहवाय साहेब। एनी तृष्णाओ संतोषाती न होय। एनी इच्छाओ मरती न होय। एनी कामनाओनी तृप्ति क्यारेय थाती न होय। आ दुनियानो मोटामां मोटो रोगिष्ट मणस छे। એને તૃષ્ણાનો રોગ કહેવાય। અને જે ધર્મની અંદર દયા ન હોય એ ધર્મ ન કહેવાય। જે ધર્મની અંદર દયા ન હોય એને ધર્મ ન કહેવાય। સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે કે સાંભળો, સાંખ્ય શાસ્ત્રમાં સૌથી પહેલો મુદ્દો બતાવ્યો કે મનને શાંત કરવું જોઈએ। બીજો મુદ્દો બતાવ્યો કે પ્રારબ્ધ વશાત જે કંઈ પણ મળે એમાં સંતોષ માનવો। संतोष सर्व सुखेभ्य असंतोष दुखेषु च। असंतोष जेवु बीजु कोई दुख नहीं अने संतोष जेवु बीजु कोई सुख नहीं। तो बीजो उपाय बतायो कि प्रारब्ध वशात जे कई पण मळे एमा संतोष राखो। एनो अर्थ ए थयो के काई मेहनत न करवी। आवु छे शुं पुरुषार्थ न करवो? ना, पुरुषार्थ अने प्रारब्ध बे एक सिक्कानी बे बाजू होय। પુરુષાર્થ અને પ્રારબ્ધ એક સિક્કા। પ્રારબ્ધ તો જ સાથ આપે જો પુરુષાર્થ કર્યો હોય। પુરુષાર્થ કર્યા વગર પ્રારબ્ધ ક્યારેય સાથ ના આપે। એટલે એમ શબ્દ વાપર્યો કે પ્રારબ્ધ વશાત જે કંઈ પણ મળે છે એમાં સંતોષ માનો। પછી બતાવ્યું કે પરમાત્માની અંદર સાચો ભાવ કેળવવો, સાચી શ્રદ્ધા કેળવવી। મારી તમારી શ્રદ્ધા કેવી છે? મારી તમારી શ્રદ્ધા ત્રુટક છે। શ્રદ્ધા અખંડ હોવી જોઈએ। શ્રદ્ધા તૂટેલી ચાલે નહીં। તૂટેલી શ્રદ્ધા ઈશ્વરમાં ક્યારેય પ્રેમ ન જગાડી શકે। મારી તમારી શ્રદ્ધા એવી છે કે શ્રાવણ મહિનાના પહેલા દિવસે મહાદેવ ઉપર ચડે ને ભાદરવી અમાસે પાણી ઢોળીને પૂરું કરીએ। નવરાત્રિના પહેલા દિવસે માતાજી ઉપર શ્રદ્ધા ચડે અને દશેરાની જલેબી ખાઈને પૂરી થઈ જાય। આવી શ્રદ્ધા ચાલે નહીં। શ્રદ્ધા તો અખંડ હોવી જોઈએ પરમાત્માની પર। શ્રદ્ધા જે છે તૂટેલી ન ચાલે। તૂટક શ્રદ્ધા ન હોય ક્યારે? શ્રદ્ધા અખંડ હો। સાચી શ્રદ્ધા રાખવી, સાચો ભાવ રાખવો। પછી સમસ્ત પ્રાણીઓની અંદર સમાન ભાવ કેળવવો। સિયારામ મય સબ જગ જાની કરહુ પ્રણામ જોરી જુગ પાની। જ્યાં જ્યાં નજર કરો ત્યાં સીતારામ દેખાય। આ ભાવ કેળવવો। તમામ જીવ પ્રત્યે કોઈ ઊંચો નહીં, કોઈ નીચો નહીં, કોઈ ગરીબ નહીં, કોઈ તવંગર નહીં, હું જેવો છું એવું જ આખું જગત છે બસ। આ ભાવ કેળવો। મારી તમારી દ્રષ્ટિમાં તમામ પ્રાણી પ્રત્યે થોડો ભેદ પડ્યો છે અને એટલા માટે આપણે દુઃખી થાય છે, બીજાને દુઃખી કરતા જાય છે। આપણી બધાની દ્રષ્ટિ એક સરખી નથી એની તમને સાબિતી આપી કે તમારે ઘેરે કોઈ સુંદર મજાનો એક પોપટ પાળ્યો છે, એ પોપટને પકડીને કોઈ બિલાડી લઈ જાય મારી નાખે, એ પોપટને પકડીને બિલાડી લઈ જાય ને મારી નાખે એટલે તમને તરત દુઃખ થવા માંડે કે અરે રે પોપટ મરી ગયો। પણ એ જ બિલાડી તમારા ઘરમાંથી કોઈ ઉંદર પકડીને લઈ જાય ને મારી નાખે તો દુઃખ લાગે ખરા? કેમ ન લાગે? જે જીવ પોપટમાં છે એ જ જીવ ઉંદરમાં છે। તો જે દુઃખ તમને પોપટનું મૃત્યુ થાય છે ત્યારે થયું, એ જ દુઃખ તમને ઉંદરના મરવાથી પણ થવું જોઈએ। જીવ તો બધામાં સરખો છે તો ત્યાં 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 આપણી દ્રષ્ટિમાં ભેદ પડ્યો છે, ત્યાં આપણી દ્રષ્ટિમાં પડદો છે। કોઈનો દોષ ન જોવો,
સંખ્યાશાસ્ત્ર નો આગળનો મુદ્દો, કોઈનો દોષ ન જોવો, કોઈનો ગુણ લેવો. કદાચ પરદોષ એ દરિદ્રતા. પરદોષ જો તમારા બીજાના દોષ તમારામાં આવી ગયા ને તો કદાચ તમે દરિદ્ર પણ થઈ જાઓ. ઘણા બધા સૂત્રો આપ્યા છે, પરદોષ એ વિનશ્યતિ, બીજાના દોષ તમારામાં આવે તો કદાચ તમારો વિનાશ પણ કરે. બીજાના દોષ ન જોવા, બીજાના ગુણ લેવા. એક ભાઈને શંકા પડે, એક ભાઈને એવી શંકા પડી કે મારી પત્ની બહેરી છે, મારી પત્ની બહેરી છે. હવે એને શંકા પડે એટલે ડોક્ટર પાસે ગયા અને ડોક્ટર સાહેબને વાત કરી કે સાહેબ મને શંકા પડે છે કે મારી પત્ની બહેરી છે. બોલે એવી શંકા કેમ પડે? બોલે હું કંઈક પૂછું તો જવાબ મળતો નથી. એટલે ડોક્ટર સાહેબે કીધું કે લઈ આવો ને અહીંયા, એટલે હું તપાસ કરીને કહું તમને. બોલે અહીંયા લઈ આવાય નહીં તો એ તો મેં એને વાત નથી કરી કે મને શંકા છે, આ તો મારી શંકા તમારી પાસે વ્યક્ત કરું છું. એ સાચે સાચ બેરી છે કે નહીં એ મારે જાણવું હોય તો શું કરું? તપાસ કર્યા વગર મને કંઈક એવો રસ્તો બતાવો કે મને ખબર પડે કે બેરી છે કે નથી. એટલે ડોક્ટર સાહેબે કીધું કે એક કામ કરો, તમે ત્યાં ઘરે જાઓ અને પછી 50 ફૂટ દૂર ઉભા રહેજો અને અવાજ કરજો, જો એ સાંભળી જાય તો કંઈ વાંધો નહીં, ન સાંભળે તો 10 ફૂટ આગળ ચાલજો અને અવાજ કરજો, ન સાંભળે તો પાછા 10 ફૂટ વધારે આગળ જાજો, એથી ન સાંભળે તો વધારે 10 ફૂટ આગળ જાઓ, અને છતાંય ન સાંભળે તો કાનમાં જઈને અવાજ કરજો, કઈ વાંધો નહીં. પેલો માણસ ઘરે ગયો, ઘરે જઈને 50 ફૂટ દૂર ઉભા રહીને એની પત્નીને અવાજ કર્યો કે સાંભળ્યું શેનું શાક બનાવ્યું છે? જવાબ ન મળ્યો. એટલે પેલી શંકા હતી એમાં જરાક દ્રઢતા આવી કે હા લાગે છે તો બેરી. 50 ફૂટ દૂર ઉભા રહીને અવાજ કર્યો એટલે જવાબ મળ્યો નહીં, લાગે છે તો બેરી. એટલે 10 ફૂટ આગળ ગયો પેલો માણસ, 10 ફૂટ આગળ જઈને અવાજ કર્યો કે સાંભળ્યું શેનું શાક બનાવ્યું છે? છતાંય જવાબ ન મળ્યો. એટલે વધારે 10 ફૂટ આગળ, એટલે 30 ફૂટ ઉભો રહીને અવાજ કર્યો, સાંભળ્યું શેનું શાક બનાવ્યું? છતાંય અવાજ ન મળ્યો, જવાબ ન મળ્યો. એટલે વધારે 10 ફૂટ આગળ ગયો, એથી જવાબ ન મળ્યો, વધારે 10. અને આમ કરતા કરતા કાનમાં જઈને અવાજ કર્યો કે સાંભળ્યું શેનું શાક બનાવ્યું છે? ત્યારે એની પત્ની બોલી કે મેં 5 વખત કીધું કે રીંગણા બટેટા, રીંગણા બટેટા, રીંગણા બટેટા, પણ તમે સાંભળો છો ક્યાં? આ વાંધો એનામાં હતો અને બહેરી એની ઘરવાળી છે એવું એની શંકા. એટલે ઘણી વાર એવું બને કે દોષ આપણામાં હોય અને આપણને બીજાના જ દોષ દેખાતા હોય છે. આ પોતાનો જ વાંધો હતો, એને બીજાના દોષ દેખાતા હતા, એને એમ હતું ઘરવાળી બેરી છે, પોતે બેરો છે, એને એને પોતાનો દોષ ન લાગ્યો, પોતાનો દોષ દેખાણો નહીં. હંમેશા પોતાના દોષને દૂર કરવા, પોતાના દોષ જોવા, બીજાના દોષ ના જોવા. બીજાના દોષ ન જોવા, આસક્તિનો પરિત્યાગ કરી અને બ્રહ્મચર્યનું પાલન કરવું. બ્રહ્મચર્યનું પાલન એટલે શું? બ્રહ્મચારી કોને કહેવાય? શું લગ્ન ન કરી લઈએ એટલે બ્રહ્મચારી કહેવાય? જો લગ્ન ન કરીએ અને બ્રહ્મચારી કહેવાતા હોય તો આજે દુનિયામાં ઘણા 50-50 વર્ષના વાંઢા રખડે છે. શું એને બ્રહ્મચારી કહેવાય? પણ નહીં, અહીંયા તો બ્રહ્મચારીની વ્યાખ્યા બહુ સરસ કરી બતાવી છે કે બ્રહ્મે ચરતિ ઇતિ બ્રહ્મચારી. જે બ્રહ્મની અંદર રચો પચો રહેતો હોય ને એને બ્રહ્મચારી કહેવાય. બ્રહ્મે ચરતિ, બ્રહ્મને માટે જીવે છે, ભગવાનને માટે જીવે છે. લગ્ન ન કરી દેવાથી કઈ બ્રહ્મચારી ન કહી જવાય. પરાઈ નારીને દેખી નયન જેના આમ તેમ ડોલે, પરાઈ નારીને દેખી નયન જેના આમ તેમ ડોલે, એ સભા મધ્યે ઉભો થઈને પાછો બ્રહ્મચર્ય પર બોલે. પરાઈ નારીને દેખી નયન જેના આમ તેમ ડોલે, એ સભા મધ્યે ઉભો થઈને પાછો બ્રહ્મચર્ય પર બોલતો હોય, આને બ્રહ્મચારી કેમ કહેવાય? બ્રહ્મને માટે જે જીવે છે. અબ સોપદિયાઈ સજીવન કા સબ ભાર તુમ્હારે ચરણો મેં, હે જીત તુમ્હારે ચરણો મેં ઓર હાર તુમ્હારે, હે ભગવાન આખું જીવન તને સમર્પિત કરી દીધું. એ બ્રહ્મને માટે રચ્યો પચ્યો રહેનારો એને બ્રહ્મચારી કહેવાય. આ જગતમાં સર્વસ્વ, સર્વ એટલે બધું, એને સ્વ એટલે પોતે, હું અને મારું બધું હે ભગવાન તારા ચરણોમાં સોંપી દીધું, હવે જીવાડે તો એ તારો છું અને મારી નાખે તો એ તારો છું. અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમ્હારે, અબ સોંપ દિયા ઇસ
जीवन का सब भार तुम्हारे हाथों में है, जीत तुम्हारे हाथों में है, जीत तुम्हारे हाथों में और हार तुम्हारे हाथों में है, जीत तुम्हारे हाथों में और हार तुम्हारे हाथों में। मुझ में तुझ में बस फर्क यही, मुझ में तुझ में बस फर्क यही, फर्क यही, मैं नरहु तुम नारायण हो, मैं नरहु तुम नारायण हो, मैं हूँ संसार के हाथों में, मैं हूँ संसार के हाथों में, संसार तुम्हारे हाथों में, तुम्हारे हाथों में। अब सौंप दिया इस जीवन का सब भार, ओ सब भार, ओ सब भार तुम्हारे हाथों में, सब भार तुम्हारे हाथों में, सब भार तुम्हारे हाथों में। मैं न रहूं तू नारायण है, मुझ में तुझ में बस भेद यही, मैं न रहूं तू नारायण, मैं हूँ संसार के हाथों में, संसार तुम्हारे हाथों में। अपने बेमा हे भगवान, फरक एटलो छे कि हूँ नर तू नारायण, हूँ संसार ना आत्मा ने संसार तारा आत्मा, एटला माटे हे भगवान हूँ तने बद्दु सौंपी दऊ। અને જે ઈશ્વરના ભરોસે બધું સોંપી દે ને એનું નામ ભગવાન કિનારે લઈ આવે। પણ સમયે સંજોગો વશાત આપણી પ્રકૃતિમાં જ્યારે ફેરફાર થાય ત્યારે પાછો એમાં ભરોસામાં થોડો ફેરફારો થાય। કારણ કે સમય બધા ઘણા બધા પરિવર્તન થવા લાગ્યા, એટલે એક સમય હતો કે મીરાને માટે રાણાએ ઝેર મોકલ્યું, મીરાએ એમ કીધું કે કૃષ્ણ તારા ભરોસે પી જાઉં છું, અને તેથી મીરા ઝેર પી ગઈ હતી તો કૃષ્ણએ એને બચાવી લીધી હતી। આજે કોઈ એવી રીતે ભરોસો કરીને ઝેર પી જાય તો કૃષ્ણ નહીં આવે, પોલીસ વાળા આવશે। આટલો બધો કારણ કે આપણે એટલી ભક્તિ હજી પરિપક્વ નથી તો કેમ ભરોસો કેળવા। એક કક્ષા હજી આપણી બાકી છે। એક સમય હતો કે જલારામ ને ત્યાં સાધુના વેશે આવીને એમ કીધું કે લક્ષ્મી રંજન, મારે તારી નારીની જરૂર છે મારી સેવા માટે આપ। અને તે દિવસે વિચાર કર્યો નહોતો, કોઈને પૂછવા ગયો નહોતો, અને એ જલારામે વાત કર્યો, વીરભાઈ મહારાજ આવ્યા છે અને તમારી જરૂર છે, તમે જાવ એની સાથે। અને તેથી વીરબાઈનો હાથ સાધુના હાથમાં સોંપી દીધો, અને એ સાધુ લઈને ગયા તો ખરા, પણ જંગલમાં અધવચ્ચે મૂકીને ભાગી ગયા। એને ખબર પડી ગઈ કે આને લઈ ના જવાય, મારો બ્રહ્માંડનો પ્રલય થઈ જાય, અને તેથી અધવચ્ચે મૂકીને ગયો, હજી પાછો નથી આવ્યો। અને એ કક્ષાએ જે દિવસે કોઈ સાધુના વેશમાં આવીને એમ કે કલાક ને રંજન આપી દે તારી સન્નારી, અને તેથી જો આપણી તાકાત હોય એના હાથ સોંપી દેવાની, ત્યારે આપણા વિશ્વના ડંકા વાગે, આપણા નામના ડંકા વિશ્વમાં વાગે। હવે આપણે એક બે ઇંચની બીડી ન મૂકી શકતા હોય એમાં ડંકા શેના વાગે, એક ચપટી તમાકુ નથી મૂકી શકતા આજનો યુવાન, આજનો વ્યસની માણસ, એમાં આપણા નામના ડંકા જગતમાં થોડા વાગે કઈ। એના માટે તો ત્યાગની મૂર્તિ બનવું પડે, સમર્પણની મૂર્તિ બનવું પડે, એના માટે તો ઈશ્વરની શરણાગતિ, એના માટે સર્વસ્વ અર્પણ કરવું પડે, બ્રહ્મેચરિત બની જવું પડે, બ્રહ્મને માટે મારું જીવન સમર્પિત કરી દીધું। તો બ્રહ્મચર્યનું પાલન કરવું એ સાંખ્ય શાસ્ત્રનો મુદ્દો છે। પરિમિત ભોજન કરવું,
પરિમિત એટલે ઓછું જમવું, અત્યંત આહાર એ પ્રમાદની નિશાની છે, અત્યંત આહાર એ પ્રમાદની નિશાની છે. પરિમિત ભોજન એટલે સાત્વિક ભોજન અને ઓછું ભોજન. એમ કહેવાય કે ડકાર આવે પછી આગળ ન જવાય, ઓડકાર આવે એટલે ત્યાં સમજી લેવાનું કે આપણને અહીંયા સમાપન કરવાનું કે. એટલું બધું ભોજન ન કરવું જોઈએ કે પ્રમાદ આવે, પ્રમાદ આવે તો ભજન ભૂલાઈ જાય. એટલે ઓછું જમવું. ઘણા લોકો એમ કે શાસ્ત્રીજી તમારો ખોરાક બહુ ઓછો હોય કે અમારે હું નકરું ખાખા જ કરું, લાડવા થોડા ઉલાડી જવાય અમારે, અને એ બધું કરીએ તો આ થાય, આ પ્રમાદ ઉત્પન્ન કરે. અતિશય ભોજન એ શરીરમાં આળસ ઉત્પન્ન કરે, એટલે પરિમિત ભોજન કરવું જોઈએ. બહુ ભૂખ્યું પણ ન રહેવું અને અતિશય ભોજન પણ ન કરવું. ઘણા લોકો શરીર આમ તૂટી જાય ત્યાં સુધી ભૂખ્યા રહે, અને ઘણા લોકો શરીરને આમ આમ તોડી નાખે એટલું બધું ભોજન કરે. આ બે વસ્તુ ખરાબ છે. ભોજન એટલું બધું પણ ન હોવું જોઈએ કે જે તમારા શરીરની અંદર આળસ ઉત્પન્ન કરે, અને ભોજન એટલું ઓછું પણ ન હોવું જોઈએ કે શરીર ભજન કર્યા જેવું પણ ન રહે. પરિમિત એટલે સાત્વિક અને માપ પ્રમાણસર ભોજન કરવું. આ સાંખ્ય શાસ્ત્રનો મુદ્દો છે. બધાની સાથે મિત્રતા રાખવી અને ધીરજ વાળા બનવું, અત્યંત ઉગ્ર ના થવું, અત્યંત ઉતાવળું ના થવું. હંમેશા આપણે ત્યાં કહેવત છે ને કે ધીરજના ફળ મીઠા, ધીરજના ફળ મીઠા. એક જગ્યાએ પ્રવચન ચાલતું હતું, એક મહાત્મા આ પ્રવચન કરતા હતા. એમાં મહાત્માએ એમ કીધું કે ધીરજના ફળ હંમેશા મીઠા હોય. એટલે વચ્ચેથી મહારાજ એવો એક વ્યક્તિ ઉભો થઈને કહેવા લાગ્યો કે મહારાજ શું ધીરજના ફળ મીઠા હોય, ધીરજ રાખીએ તો બધું કામ થઈ જાય. એટલે મહારાજે કીધું કે આ બધું કામ થઈ જાય, ધીરજ રાખો તો શું શક્ય નથી, ધીરજ રાખો એટલે બધું થાય. એટલે પેલા માણસ એમ કીધું કે મહારાજ મારે ચારણીમાં પાણી ભરવું છે, હું કેટલી ધીરજ રાખું તો ચારણીમાં પાણી ભરાય, મારે ચારણીમાં પાણી ભરવું છે, શું ધીરજ રાખું તો ચારણીમાં પાણી ભરી શકાય. મહાત્માએ કીધું કે હા ચારણીમાં પણ પાણી ભરી શકાય, પણ તારી ધીરજ, તારું કામ બહુ કઠણ છે ને, એટલે તારે ધીરજ પણ જાજી રાખવી પડશે. તું એટલી ધીરજ રાખ કે એટલી બધી ઠંડી પડે અને એ ઠંડીમાં પાણીનો બરફ થઈ જાય ત્યાં સુધી તારે ધીરજ રાખવી પડે તો ચાયણીમાં પાણી ભરી શકાય. પણ આપણી બધી આપણી બધાની ધીરજ જ ક્યાં રહે છે? રકાબીમાં આપણે ચા ઠારી હોય ને ચા, તો એને ચાર પાંચ વખત ફૂંક મારી મારીને પી જાય, પણ એ ઠરે એટલી વાર આપણી ધીરજ નથી. ખબર જ છે કે આ ચા આપણા માટે છે, હાથમાં કોઈ લઈ નથી જવાનું, પણ એ ફૂંક મારી મારીને પી જાય આપણે, એટલા બધા ઉતાવળા છીએ. તમે વિચારો આપણી ધીરજ ક્યાં છે? એ ફૂંક મારીને પણ આપણે ચા પી જાય એટલા ઉતાવળા માણસ શું કરી શકવાના જીવનમાં? એટલું બધું ઉગ્ર ન થઈ જવું, એટલું બધું ઉતાવળું ન બની જવું, ધીરજવાળા બનવું, મનને શાંત કરવું, તત્વજ્ઞાની બનવું અને આત્મદર્શી બનવું. નિષ્કામ અને સકામ બે પ્રકારની ભક્તિ બતાવી સાંખ્યશાસ્ત્રોને. એની પછીનો મુદ્દો, બે પ્રકારની ભક્તિ, નિષ્કામ ભક્તિ અને સકામ ભક્તિ. ભક્તિના બે પ્રકારો હોય, એક ફળની અપેક્ષા સાથે કરવામાં આવતી ભક્તિ એને સકામ ભક્તિ કહેવાય, અને ફળની અપેક્ષા રાખ્યા વગર જે ભક્તિ થાય એને નિષ્કામ ભક્તિ કહેવાય. અને એમાં નિષ્કામ ભક્તિ શ્રેષ્ઠ છે. ભક્તિ કરો પણ ફળની આશા ન રાખો. કૃષ્ણએ ગીતાકારે અર્જુનને એમ કીધું કે હે અર્જુન, ભક્તિ કરવી એ તારી ફરજ છે અને ફળ આપવું એ મારી ફરજ છે. તું તારી ફરજ બજાવીશ તો હું મારી ફરજ ચોક્કસ બજાવીશ. સ્વાર્થ પરાયણતા આજે ભક્તિની અંદર વધતી જાય, વધતી જાય. મારો ને તમારો સ્વાર્થ પર ભક્તિનો રંગ કેવો છે હું તમને ઉદાહરણ આપું. આપણે બધાએ તમારે ત્યાં રાંદલ તેડવામાં આવે ને, રાંદલ તેડીએ ને આપણે ઘરે, અને રાંદલ તેડો ત્યારે તમે બધાએ ગીતો ગાઓ માતાજીને મનાવવા માટે, માતાજીને રાજી કરવા માટે, અને ત્યારે તમે એમ કહો લીપેલું ગુપેલું મારું આંગણું, હે માં લીપેલું ગુપેલું મારું આંગણું. પછી શું માંગ્યું? એ પગલીનો પાડના આંગણીએ રમનાર, દ્યોને રાંદલમાં વાંજિયા મેણા માડી મારે દોયલા, ઓ વાંજિયા મેણા રે મારે દોયલા. લીપેલું ગુપેલું મારું આંગણું,
બગલેનો પાડનાર તેજો રાંદલમાં વાંધિયા મેણા મારે દોઈલા. અને માતાજીની કૃપા થાય અને તમારી અરજી માં જગદંબા સાંભળે અને તમારે ત્યાં પગલીનો પાડનાર આપે માં. અને પછી બાળક મોટો થાય અને મોટો થાય અને પછી તમે પોતા કરતા હો ત્યારે જો ઈ પગલા પાડે તો તમે એને પગલા પાડવા દો તો તમે એને પગલા, તમે તો માગ્યું તું પગલીનો પાડનાર દેજો રાજલ. ત્યારે તો તમે ના પાડો કે પગલા પાડતો નહીં, ત્યારે માતાજી એમ કહે કે તું તો આપતી હતી પગલીનો પાડનાર દેજે, મેં આપ્યો તો પગલા તો પાડવા દે. હા, આપણી ભક્તિ અહીંયા સ્વાર્થ પર આવે. એ બાળક છે, બાળક પ્રભુનો પૈગંબર છે, એને રમવા દો. બાળકનું ક્યારેય બાળપણ નો છીનવું યાદ રાખજો. અમને તો ઘણા આવે ને એમ કે બાપુ આને માથે હાથ મૂકો ડાયો થાય, હું તો માથે હાથ મૂકીને મનમાં કહું તો તાર થાય એટલા તોફાન કર, જેટલા થાય એટલા તોફાન બાળકને કરવા દેજો. બાળકનું બાળપણ ક્યારેય નો છીનવી લેવું સાહેબ. અને એ બાળક છે ને ત્યારે તોફાન કરવાની એની ઉંમર છે, એ 60 વર્ષે તોફાન કરશે તો હારો નહીં લાગે. 60 વર્ષે તોફાન કરે થોડો હારો લાગે, જો એની હજી આમ અભિલાષાઓ તોફાન કરવાની અધૂરી રહી ગઈ ને તો એ પૂરી કરવા 60 વર્ષે એ મંડા હે પાછો. એના કરતા એને તોફાન કરવા દેવાય. ભૂલી ભૂલી દુનિયા ફિરે દીવાની, એક ન સમજે અભિમાની, ના સમજે પેલા યજ્ઞાની. ભૂલી ભૂલી દુનિયા ફિરે દીવાની. કેવી સ્વાર્થપરાયણતા આપણામાં, તો કે ગારાની એક ગોર બનાવે દીકરીઓ, એ ગારાની એક ગોર બનાવે, એને કંકુને ચોખાથી વધાવે રે, કંકુને ચોખાથી વધાવે. ઘણું બોલાવે પણ બોલે નહીં, ઘણું બોલાવે પણ બોલતી નથી. પછી જઈને પાણીમાં પધરાવે, જઈને પાણીમાં પધરાવે. ભૂલી ભૂલી દુનિયા ફરે દીવાની. એક ગોર બનાવે, દીકરીઓ નાની હોય ને ત્યારે ગોરમાં બનાવે, એની પૂજા કરે ને કંકુ ચડાવે, ચોખા ચાંદલો નાગલા ચુંદરી ચડાવે અને પછી બોલાવે ગોરમાં બોલ, ગોરમાં બોલ, ન બોલે પછી પાંચ દી પૂજા કરે ને છઠ્ઠે દીએ પાણી પધરાઈ આવે. એને તલવટ ને શ્રીફળ ધરાવે, તલવટ ને શ્રીફળ ધરાવે. હાચો નાગ જ્યારે નીકળે ત્યારે, ભૂલી ભૂલી દુનિયા દીવાની. ત્રાંબાનો એક નાગ બનાવે અને તલવટ ને નાગ પાછમ આવશે એટલે પાણી આરે નાગ ચિતરશે. ત્રાંબાનો એક નાગ મૂકશે અને એમાં શ્રીફળ ધરાવશે, તલવટ ધરાવશે. પણ જો હાચો નાગ નીકળ્યો તો 2000 રૂપિયા આપી નહીં પણ નાગ પકડવા વાળાને બોલાવો, લઈ જવાનું. તો પેલા તો તમે ત્યાં દીવો નગરપતિ ને બધું કરતા હતા, એ ખોટું હતું. એટલે ચાંદીની એક મૂર્તિ બનાવે, મૂર્તિ બનાવે અને કોળિયા ખામાં પૂજાવે, કોળિયા ખાને પૂજાવે. વરસાદ ન આવે તો વેચી નાખે, કાળ પડે ત્યારે વેચી નાખે. ના પૈસાથી મોજું બધા માણે, પૈસાથી પછી મોજું માણે. ભૂલી ભૂલી દુનિયા ફરે દીવાની, ના સમજે પેલા યજ્ઞાની, ના સમજે
અજ્ઞાની ભૂલી ભૂલી દુનિયા ભરે ચાર પ્રકારના ભક્ત બતાવ્યા છે, બે પ્રકારની ભક્તિ છે, એમ ચાર પ્રકારના ભક્ત છે. એમાંનો પહેલો તામસ ભક્ત છે, બીજો રાજસ ભક્ત, ત્રીજો સાત્વિક ભક્ત અને ચોથો નિર્ગુણ ભક્ત. આ ચાર ભક્ત છે. એમાં સાત્વિક ભક્ત એટલે ભક્તિ કરવી એ મારું કર્તવ્ય છે, આવું માનીને જે ભજન કરે એને સાત્વિક ભક્ત કહેવાય. મારે ભક્તિ કરવી જોઈએ એ મારું કર્તવ્ય છે, મારો ધર્મ છે, મારી ફરજ છે, એ માટે જે ભક્તિ કરે છે એને સાત્વિક ભક્ત કહેવાય. બીજો રાજસિક ભક્ત, ભક્તિ કરે પણ એને ઠાઠમાઠ બહુ ગમે, એ ભગવાનને પણ એવા શૃંગાર કરશે, પોતે પણ ભક્તિ કરતા શૃંગાર કરશે અને ભક્તિ કરે અને પાછો જાહેરાત પણ કરતો જાય કે હું ભક્તિ કરું છું, દેખાવ પણ કરતો જાય, એને રાજસિક ભક્ત કહેવાય. ઘણા લોકોને એવી આદત હોય કે ભક્તિ કરે પછી પાંચ માણસને જણાવે નહીં ને ત્યાં સુધી એને શાંતિ ન થાય. પાંચ માળા કરી હોય તો એ પાંચ જણાને જઈને કહી આવે ત્યારે જ એને નિરાશ થાય કે આજ તો મેં પાંચ માળા કરી. ભક્તિ કરો તો ગુપ્ત ભક્તિ હોવી જોઈએ. એમ કહેવાય કે હોઠને કે જીભને પણ ખબર ન પડે એવી રીતે ભજન કરો, એવી રીતે ભજન કરો. હા, પછી મસ્તીમાં કીર્તન કરવું, રમવું એ વસ્તુ અલગ છે. આ બાકી તમારી સાધના, તમારી ઉપાસના, તમારું ભજન એ ગુપ્ત હોવું જોઈએ. અને સાધના ઉપાસના એ અનુષ્ઠાનના રૂપમાં હોય ત્યારે અલગ વાત છે. એ અનુષ્ઠાનના રૂપમાં હોય અને તમે એના નીતિ નિયમોમાં એ પ્રમાણે બધું કરો, એ બધું વાત અલગ છે. બાકી તો ભજન કરો, જપ કરો, હરિના નામ લ્યો એટલે ગણવાની જરૂર ન પડે. અગણિત નામ તમે જેટલા લ્યો એટલા ભગવાનને બધા ઋણ ચૂકવાય છે, એના માટે ગણવાની જરૂર ન હોય. માળા લઈને હાથમાં બેસી જઈએ, આપણું મન એકાગ્ર થતું હોય તો માળા લેવાય, વાંધો નહીં, પણ કઈ બે માળા કરીને પાંચ માળા કરીને ગણવાની જરૂર નથી. એક નાનું એવું ગામડું અને ગામડા ગામની બહાર એક નાનકડી એવી ઝૂંપડી છે અને એક સંત, એક મહાત્મા એમાં નિવાસ કરે છે અને એ ગામમાંથી એક ભરવાડની અભણબાઈ દૂધ વેચવા માટે જાય છે અને દૂધ વેચી અને જેટલું થોડું ઘણું વેચાય બધું વેચી દે અને પછી થોડુંક દૂધ વધ્યું હોય તો રસ્તામાં એ ઝૂંપડી મહાત્માની આવે એમાં દૂધ આપે. કેલો મહારાજ આ દૂધ વધ્યું છે તો તમે રાખજો, તમારે ચા પાણીમાં કામ આવશે. એમાં એક દિવસ ભણબાઈ ભરવાડની સ્ત્રી થોડુંક દૂધ વેચતા વધ્યું એટલે મહાત્માની ઝૂંપડીમાં આવીને એમ કીધું કે લ્યો મહારાજ થોડુંક દૂધ વધ્યું છે, તમે રાખી લ્યો. પેલા મહાત્માજી હાથમાં માળા છે, માળા જપ કરે છે એટલે મહારાજે ઈશારો કરીને કીધું કે સામે તપેલી છે ને એમાં દૂધ રેડી દે અને તપેલી ઢાંકીને મૂકી દે. એટલે પેલી બાઈ દૂધ એમાં રેડી દે, તપેલી ઢાંકી દે. પણ મહાત્માને એમ થયું કે લાવને પૂછું. એટલે પેલી ભરવાડની બાઈને એમ પૂછ્યું કે બેન દૂધ વેચ્યું ગામમાં? બોલે હા. કેટલા રૂપિયાનું દૂધ વેચાણ? પેલી બાઈએ કહ્યું કે મહારાજ મેં કંઈ ગણ્યા નથી પૈસા. કેમ? તો કે હું પૈસા કઈ ગણું નહીં, જેટલું દૂધ વેચાય એટલા પૈસા મને મળે, એ પૈસા હું ઘરે જાવ એટલે મારા ધણીને આપી દઉં, એ મારો ધણી ગણી લે, હું કઈ ગણતી નથી. અને ત્યારે મહાત્માજીને એમ થયું કે એક અભણ બાઈ જો દૂધ વેચી અને જે પૈસા આવે એ પૈસા પોતે ગણતી નથી, એના ધણીને એમને ગણ્યા વગર આપી દે છે અને પછી ધણી ગણી લે, તો મારે જપ ગણવાની જરૂર ન હોય, આ જપ મારો ધણી ગણી લે છે. માળા મૂકી દીધી પડતી એ ગણી લે, એને ખબર જ હોય. સાહેબ ને સવારે કહ્યું હતું કે એના ચોપડામાં ક્યારેય ગોટાળા હોતા જ નથી. એ ગોટાળા વાળા ચોપડા તો બધા આપણા છે, એમાં ભ્રષ્ટાચાર આપણામાં, આપણા ઈશ્વરના ચોપડે ક્યારેય ભ્રષ્ટાચાર હોય જ ન શકે. સાહેબ, એક ભાઈનું અવસાન થયું, એક દાદા મોટી ઉંમરના, એને યમલોકમાં લઈ જવામાં આવ્યા. યમલોકમાં દાદાને લઈ ગયા એટલે ત્યાં મહેફિલ ચાલતી હતી, અપ્સરાઓ નૃત્ય ગાન કરતી હતી અને યમરાજીમાં વ્યસ્ત પડ્યા હતા. એટલે યમદૂતો આવી ને દાદાને મૂક્યા અને પોતે પાછા મસ્તીમાં રમવા લાગ્યા. અને એમાં પેલો જે જીવ દાદા યમ દરબારમાં ગયો છે એને આમ જોયું કે ઓહો, મહેફિલો તો અહીંયા થતી લાગે, અપ્સરાઓ બધા નૃત્ય ગાન કરે છે અને યમરાજમાં મસ્ત બન્યા છે. એમ કરતા કરતા પેલો જીવ છે દાદાનો એ આજુબાજુ નજર કરે તો ચિત્રગુપ્ત નો ચોપડો ભાળી જાય અને ચિત્રગુપ્ત ના ચોપડા માંડ્યા વીખવા એટલે એમાં એનું ખાતું નીકળ્યું.
અને એમાં એનું ખાતું નીકળ્યું, એમાં લખ્યું હતું કે 80 વર્ષે એનું મૃત્યુ છે, એટલે 80 વર્ષ થઈ ગયા મારા પૂરા, ને મને યમલોકમાં લાવવામાં આવ્યું છે. પણ કહે છે કે આ તક છે આમાં ગોટાળો કરવાની, કારણ કે ગોટાળા કરવા તો આપણા પૃથ્વી લોકમાં બધે, એટલે કલમ પડી હતી, કલમ ઉપાડી અને આમ આઠડો કર્યો હતો, ગુજરાતી નો આઠડો, પડખે મીંડું એમાં વચ્ચે આઠડામાં વચ્ચે લીટો કરી નાખ્યો, આઠડે મીંડે 80 અને બદલે નવડે મીંડે 90 થઈ, કલમ મૂકી દીધી, ચોપડો કર્યો પણ એમાં બધી મહેફિલ પૂરી થઈ. યમરાજ આવ્યા કે જે કોને લાવ્યા છો, બોલે 80 વર્ષે એક દાદા મર્યા એનો લાવ્યા છે જીવ. ચિત્રગુપ્ત ને આજ્ઞા કરી ચોપડો ખોલો, ચોપડો ખોલ્યો એટલે એમાં 90 વર્ષ દેખાણા. બોલે મહારાજ આનું તો 90 વર્ષે છે, હે 10 વર્ષ વેલા લઈ આવ્યા, મૂકી આવો એને પાછા મૂકી આવો. દાદા ને પાછા મૂકી આવ્યા, પણ પછી મૂકી આવ્યા પછી ચિત્રગુપ્ત નું ધ્યાન ગયું યમરાજ ને, કીધું મહારાજ આ વચ્ચે નો લીટો તાજો છે, હે હા હો પૃથ્વી લોક નું માનવી યમરાજ માં યમલોક માં આવેલી યમરાજ ને છેતરી. એટલે યમરાજે ત્યારથી નિયમ ઘડ્યો કે એકલું આમ આંકડામાં નહીં શબ્દોમાં લખવાનું રાખો. ત્યારથી આ આંકડામાં ને શબ્દોમાં પ્રથા પડી છે, નહીતર ઘણા આવા આવા ગોટાળા થઈ જાય કે 80 ના 90. રાજસ ભક્ત, બીજા પ્રકારનો ભક્ત એટલે રાજસ ભક્ત, એમાં એને દંભ હોય, એને દેખાવું હોય. ત્રીજો સાત્વિક ભક્ત, ત્રીજો તામસિક ભક્ત. તામસિક એટલે ભક્તિ તો કરે છે પણ એમાં બીજાનું પૂરું કરવાની પણ ભાવના હોય છે. કે કોઈ માણસ ગાડી લઈ આવે, મોટર લઈ આવે, પછી પેલા માણસને ન ગમે, ન ગમે એટલે એ ભગવાનને એવી પ્રાર્થના કરે કે ભગવાન સામે વાળો માણસ ગાડી લઈ આવ્યો, હવે ગાડી લઈ આવ્યો જો એની ગાડીનું એક્સિડન્ટ થઈ જાય તો તને 2 દીવા કરીને નાળિયેર વધે. આ તામસ પ્રકારની ભક્તિ છે. બીજાનું બુરુ કરવાની મનોવૃત્તિ જે ભક્તિમાં સમાયેલી હોય એને તામસ ભક્તિ કહેવામાં આવે, જેમાં બીજાનું નુકસાન થાય, બીજાને હેરાન કરવા માટે કરવામાં આવે. ભક્તિ ભગવાનને ગમતી નથી, પોતે ભક્તિ તો કરે છે, ભગવાનને માને છે, પણ પેલાની ગાડી ભટકાય તો આવી એની એની મનોવૃત્તિ છે, એને તામસ ભક્ત કહેવાય. સાત્વિક ભક્ત, રાજસ ભક્ત, તામસ ભક્ત અને છેલ્લે કીધું કે નિર્ગુણ ભક્ત. નિર્ગુણ ભક્ત એને કહેવાય કે ભક્તિ કરવી એ મારું કર્તવ્ય છે, ઈશ્વરને રાજી થવું હોય તો થાય, ન થવું હોય તો કાંઈ નહીં, મારે મારું કર્તવ્ય ચૂકવું ન જોઈએ, બસ આ મારો ગુણ હોવો જોઈએ. આને નિર્ગુણ ભક્ત કહેવામાં આવે કે હે ઈશ્વર તને રાજી કરવા માટે ભજન કરું છું, તારે રાજી થવું હોય તો થા, ન થવું હોય તો કાંઈ નહીં, મને એ વાતનો આનંદ છે કે હું મારું કર્તવ્ય ચૂકતો નથી, બસ આને નિર્ગુણ ભક્ત કહેવાય. તો નિર્ગુણ ભક્ત ભગવાનને મેળવવા માટે, ભગવાનને રાજી કરવા માટે કરતો ભજન એ નિર્ગુણ ભક્તિ છે. ચાર પ્રકારના ભક્તો બતાવ્યા, મુક્તિ બતાવી, કામીની ગતિ બતાવી. સુખદેવજી મહારાજ આગળ કથા કહે, પરંતુ એ કથાને આપણે અહીંયા સમયની મર્યાદાના કારણે વિરામ આપીએ છીએ. આવતીકાલની કથામાં ભગવાન મહાદેવનો અને પાર્વતીનો સંક્ષિપ્તમાં આપણે વિવાહ પ્રસંગ ઉજવીશું, એટલે મહાદેવની જાનમાં જેને જવું હોય એ બધા તૈયાર થઈને આવજો. મહાદેવની જાનમાં તો કોણ હતું આપ જાણો છો. સમયની મર્યાદા છે એટલે આપણે અહીંયા કથાને વિરામ આપીએ છીએ. આવતીકાલની કથામાં ફરી સવારમાં 8:45 બરાબર પ્રવેશ કરીશું. આઈએ ભાવ ઓર પ્યાર સે જય જયકાર કરી ભગવાનને પ્રસાદ અર્પણ કરીએ.